सगणमातवेतं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधाकृष्णपादान् सगणललिता श्रीविशाखान्विता च। ॐ नमो भगवते वासुदेवाय। नमो विष्णुपदाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामी इति नामिने। नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्णा। श्रील प्रभुपाद ने जय। सर्वने जय श्री कृष्ण। हरे कृष्ण माताजी। धन्यवाद माताजी। हरे कृष्ण सर्व भक्तों ने। तो આપણે શરૂ કરીએ આજે ભગવદ ગીતાનો અધ્યાય નંબર 9 જેનું નામ છે રાજગુહ્ય યોગ અથવા તો પરમ ગુપ્ત જ્ઞાન। આમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને એકદમ સર્વોચ્ચ જ્ઞાન દેશે એટલા માટે રાજ તરીકે વર્ડ છે અને પછી સાથે સાથે એ ગુહ્ય એટલે કે સિક્રેટ જ્ઞાન બી છે એટલા માટે આ અધ્યાયનું નામ છે રાજગુહ્ય જ્ઞાન યોગ એટલે કે ટોપ મોસ્ટ સિક્રેટ નોલેજ એ આપણને ભગવાન શ્રી કૃષ્ણ આપણને દેશે અર્જુનના મારફત દ્વારા। હવે આ અધ્યાય પણ શું છે કે અર્જુનના પ્રશ્ન દ્વારા નથી શરૂ થતો પરંતુ ભગવાન શ્રી કૃષ્ણ સામેથી આ જ્ઞાન અર્જુનને પ્રદાન કરે છે। તો આપણે અત્યારે લગભગ 9મા અધ્યાયમાં છીએ। તો અત્યારે 8 અધ્યાય આપણે કવર કરી લીધા। તો એક નાનકડી એક્સરસાઇઝ કરી લઈએ શું આપણે શરૂ કર્યા પહેલા। 8 અધ્યાયના મને કોઈ નામ બોલશે? સ્ટેપ બાય સ્ટેપ થોડી થોડી નાની નાની એક્સરસાઇઝ કરીએ 2-3 મિનિટમાં। પહેલો અધ્યાયનું નામ જો કોઈ 8 બોલી શકતા હોય તો બહુ સારું, નહીં તો આપણે એક એક કરીને લઈએ। અર્જુન વિષાદ યોગ છે બરાબર। બીજો અધ્યાય પછી બીજો અધ્યાય ગીતા સાર છે। દિવ્ય જ્ઞાન, હા, કૃષ્ણ ભાવના મુક્ત કર્મ, ધ્યાન યોગ, પરમેશ્વરનું જ્ઞાન અને ભગવત પ્રાપ્તિ અથવા તો અક્ષર બ્રહ્મ યોગ। વેરી ગુડ, ખૂબ સરસ મહેશ પ્રભુજી। હવે મને કોઈ કહેશે કે આપણે દરેકે દરેક અધ્યાયમાં સંક્ષિપ્તમાં મને 1 પોઈન્ટ કા 2 પોઈન્ટ કે ખાલી કે ભાઈ એક એક અધ્યાયમાં આપણે શું શીખા। જેમ કે પહેલા અધ્યાયમાં શું હતું? હરે કૃષ્ણ પ્રભુજી। હરે કૃષ્ણ પ્રભુજી, બોલો। હા, એમાં પહેલા અધ્યાયની અંદર છે ને અર્જુન એક કન્ફ્યુઝનમાં મુકાઈ જાય છે કારણ કે એના જ પરિવારજનો સામે જુએ છે તો એને ઘણા બધા પ્રશ્નો એના મગજમાં ઉભા થાય છે અને એ હું મારા સંબંધી સામે લડીને મને કેવી રીતના શાંતિ કે મળી શકે એવી રીતના એના મગજમાં અને એ હથિયાર પણ મૂકી દે છે। ત્યારે શ્રી કૃષ્ણ ભગવાન એને પછી અંડરસ્ટેન્ડ કરાવે છે કે ભાઈ આ સિચ્યુએશન છે અને તારે તો તારું ખાલી કર્મ કરવાનું છે। તો એને પછી ક્લિયરન્સ મળે છે કે એને તો આ સિચ્યુએશન જે છે એમાં એને નિમિત્ત બનેલો છે અને એને એ રીતના કાર્ય કરવાનું છે। હરે કૃષ્ણ। ધન્યવાદ પ્રભુજી। સંક્ષિપ્તમાં મને કહો કે એના 4 પ્રશ્ન ક્યાં હતા? કોઈ કહેશે મને? આપણે 2-2 વર્ડના જ છે બસ દરેક બધા। પ્રભુજી, કરુણા, આનંદ નથી, પારંપરિક અને અસમજ અને અનિશ્ચિતતા। તો 5મું કયો? ચોથું 4 પ્રશ્ન હતા અને 5મું અનિશ્ચિતતા હતું। 4 પ્રશ્ન ક્યાં હતા એના? એમાં 3 તમે કર્યા બરાબર બોલ્યા, વચ્ચે એક ભૂલી ગયા। કરુણા,
કરુણા પહેલું હતું. કોઈ બરોબર. આનંદ નથી. કોઈ પાપ આનંદ પાપ નથી. બીજું પ્રભુજી પાપ બીજું કરવું, બરાબર. પાપ કુટુંબ કરવું, જનોને મારીને પાપ લાગે. બીજું પાપ હતું. પાપ લાગશે કર્મ. પ્રભુજી. હા, કૌટુંબિક કે ભાઈ પાપ પરંપરાઓ કરવા અને જઈ રહ્યા છે. અને બરાબર. અને ચોથું કૌટુંબિક પરંપરા. બરોબર. તો આ આપણે મેઇન 4 પ્રશ્ન હતા અને પછી છેલ્લે અસમંજસ એટલે કે કન્ફ્યુઝન અથવા ડાઉટ હતો અર્જુનને. હવે મને કહો ત્રીજા અધ્યાયમાં આપણે શું જાણ્યું? 1 કે 2 પોઈન્ટ એકદમ સંક્ષિપ્તમાં ફટાફટ લઈ લઈએ. કર્મયોગ. હા, નામ થઈ ગયું કર્મયોગ. બરાબર. એમાં સંક્ષિપ્તમાં આપણે 1 પોઈન્ટ કા 2 પોઈન્ટ મને કહો શું જાણ્યા આપણે? કર્મ તો કરવું જ પડશે વેરી ગુડ. કર્મ તો કરવું જ પડશે. બીજો પોઈન્ટ? અને એનો જવાબ એનું મળે કે ના મળે પણ આપણે કર્મ કરતા રહેવું પડશે. એનું ફળ મળે કે ના મળે પણ કર્મ કરતા રહેવું. રાગદ્વેષથી રહિત થઈને કર્મ કરવા. ઓકે, બરોબર. ચલો હજી 1 પોઈન્ટ કોઈ સરસ મજાનો. કર્મ તો ક્ષત્રિય કરવું જ તરીકે પડશે. એ બહુ સરસ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ હતો. બીજું? ક્ષત્રિય તરીકે સ્વધર્મ નિભાવો. ઓકે, હા, આ પણ બરોબર છે. આપણે ડેફિનેટલી ત્રીજા કૃષ્ણ અધ્યાયમાં ભાવનામૃતમાં રહીને કર્મ કરો. હા, એ 5મા અધ્યાયમાં આવ્યું હતું. હવે ચોથા અધ્યાય જેનું નામ છે જ્ઞાન યોગ. એમાં આપણે શું ઇમ્પોર્ટન્ટ ચીજ જાણી? સર્વશ્રેષ્ઠ જ્ઞાનનો માર્ગ છે એવું શીખ્યા છે આપણે. ઓકે, ચાલો એના કરતા પણ એક ઇમ્પોર્ટન્ટ ચીજ જાણી સ્ટાર્ટિંગમાં આપણે. સ્ટાર્ટિંગ ભગવાન ક્યારે, કેવી રીતે અને શું કામે જન્મે છે એ આપણને બતાવે છે. અને બીજી એક ઇમ્પોર્ટન્ટ ચીજ શું હતી એમાં ચોથા અધ્યાય જ્ઞાન યોગમાં? યોગી મહાત્મા પુરુષોના આચરણ અને એમનો મહિમા હતો. કે હા, એ પણ હતું. અને બીજું ઇમ્પોર્ટન્ટ હતું આપણે કે ભાઈ યોગ શું કહેવાય આપણે વર્ણ વ્યવસ્થા ઉપર જાણ્યું આપણે ચોથા અધ્યાયમાં. હવે 5મો અધ્યાયમાં આપણે શોર્ટમાં બોલો શું લીધું આપણે કર્મયોગમાં? એક જણ તો પેલા બોલી જ ગયું છે ઓલરેડી. કોઈ પણ કર્મ કરો તો કૃષ્ણને કૃષ્ણ ભાવનામૃતમાં રહીને કર્મ કૃષ્ણ કરો. કૃષ્ણ ભાવના. ભાવનામૃત કર્મ કરવાનું. અને હજી શું જાણ્યું આપણે 5મા અધ્યાયમાં? કોઈ પણ ફળની અપેક્ષા વિના કાર્ય કરવું. બરોબર. એ પણ આપણે જાણ્યું કે ભાઈ ફળની ઈચ્છા નહીં રાખવાની. અને ત્રીજો અધ્યાય અને 5મો અધ્યાય કર્મયોગનો જયારે આપણે પૂર્ણ કર્યો હતો ત્યારે આપણે 5 ગોલ્ડન રૂલ જાણ્યા હતા આપણે. એ 5 ગોલ્ડન રૂલ કોઈ મને કહી શકશે? હું આ જીવન કર્મ કરીશ. વેરી ગુડ. બીજું? હું મારા સ્વધર્મ પ્રતિ જે કર્મ કરવાનું હશે તે દરેક સંજોગો અને પરિસ્થિતિમાં કરીશ. વેરી ગુડ. ત્રીજું? મારો ગુણ, સ્વભાવ, કાબેલિયત અને લાયકાત પ્રમાણે આધ્યાત્મિક કર્મ કરીશ. વેરી ગુડ. ચોથું? કર્મ ફળની ઈચ્છાનો ત્યાગ કરીશ. બહુ સરસ. 5મું? અને જે કર્મ ફળ પ્રાપ્ત થશે તેનો પ્રેમપૂર્વક ભગવાનને સમર્પિત કરીશ. બહુ. જો આ તમે મોઢે રાખીને બોલ્યા હોય તો બહુ જ ધન્યવાદ આપને. અને જો સામે રાખીને જોઈને બોલ્યા તો પણ બહુ સરસ રીતે બોલ્યા. જોયા છે. ખૂબ ધન્યવાદ. ખૂબ ખૂબ ધન્યવાદ. ચાલો, બહુ સરસ, બહુ ગમ્યું. હવે પછી આપણે 6થો અધ્યાય હતો ધ્યાન યોગ. એમાં શું આપણે જાણ્યું? એમાં એક બહુ ઇમ્પોર્ટન્ટ ચીજ જાણી આપણે. શું જાણ્યું એમાં? અષ્ટાંગ યોગ. અષ્ટાંગ યોગ તો બરોબર એનું નામ જ છે. આપણે એ પ્રમાણે જાણ્યું ધ્યાન યોગ ને અષ્ટાંગ યોગ. પણ એના સિવાય કર્મયોગ, અષ્ટાંગ જ્ઞાન યોગ, અષ્ટાંગ યોગ અને ભક્તિ યોગ. ભક્તિ યોગને Okay. લક્ષ્ય, ભક્તિ યોગના લક્ષ્ય. બરોબર છે. એ પણ જાણ્યું આપણે. એના કરતા વધારે ઇમ્પોર્ટન્ટ જાપ સંભળાય તેમ જાપ કરવો. યોગ વિશે જાણ્યું આપણે. બરોબર. એ બધી બરાબર છે. એના કરતા એક બહુ ઇમ્પોર્ટન્ટ ચીજ છે જે આપણને બહુ પ્રોબ્લેમેટિક છે અને એના બારામાં આપણે થોડું ઘણું જાણ્યું. આપણે એક્સ્ટ્રા ભક્તિ પરીક્ષાનો ક્લાસે લીધો સાથે સાથે એ દિવસે. મનને વશમાં કરવું. માઇન્ડ કંટ્રોલ. માઇન્ડ હા, કંટ્રોલ. બસ, માઇન્ડ કંટ્રોલ પ્રભુજી. બસ, હા. કે ભગવાન શ્રી કૃષ્ણ પોતે કહે છે કે મનને વશમાં કરવું બહુ ડિફિકલ્ટ છે, પણ સાથે સાથે Difficult ઉપાય બી બતાવે છે કે ભાઈ યથા યોગ્ય અભ્યાસ અને આપણે વૈરાગ્ય એ બે સોલ્યુશન ઇન્દ્રિયો બતાવે પાછી છે. ખેંચવી. ઇન્દ્રિયો એટલે પાછી કે વૈરાગ્ય. બરોબર. બહુ સરસ. ચાલો હવે 7મો અધ્યાય જે આપણે જ્ઞાન વિજ્ઞાન યોગ હતો એમાં શું જાણ્યું આપણે? પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ ને આકાશ, મન, બુદ્ધિ તથા અહંકાર. બહુ સરસ. વેરી ગુડ. અને હજી એક ઇમ્પોર્ટન્ટ ચીજ જાણી અમારી ભૌતિક શક્તિ. ભૌતિક શક્તિ છે. બરોબર. બહુ સરસ. આ ઉપરાંત પરાશક્તિ છે જેના દ્વારા જીવનમાં આત્માનું
નિરૂપણ કરવું. બરોબર છે, વેરી ગુડ. હજી એક ઇમ્પોર્ટન્ટ ચીજ જાણી આપણે, એને 2 પાર્ટમાં ડિવાઈડ કરેલી હતી કે ભાઈ કયા 4 પ્રકારના લોકો મારી શરણાગતિ લે છે અથવા ભક્તો છે, અને કયા 4 પ્રકારના દુષ્ટ લોકો છે જે મારી શરણાગતિ નથી લેતા અને મને પૂછતા નથી. એ જાણ્યું આપણે 7મા અધ્યાયમાં. અને ગઈકાલે જ આપણે કમ્પ્લીટ કર્યો 8મો અધ્યાય. એમાં શું સરસ રીતે જાણ્યા આપણે? હંમેશા આત્મજ્ઞાનમાં તલ્લીન રહેવાનું, ભગવાનનું નામ લેવાનું, અને મૃત્યુ વખતે મનમાં જે ભાવ હોય એ ભાવ પ્રમાણે આપણને જીવન મળે એવું જાણ્યું. બહુ સરસ, ખૂબ ખૂબ ધન્યવાદ માતાજી. સરસ મજાનો આન્સર મળ્યો. તો આ રીતે આપણે 8 અધ્યાય સુધી અત્યાર સુધી કવર કર્યા. હવે આમાં છે ને આટલો એક્સરસાઇઝ લેવાનો મેઇન હેતુ શું હતો કે આપણે જેમ કે અત્યારે ભગવદ્ ગીતાનો લેવલ 1 કોર્સ કરીએ છીએ, તો લેવલ 1 માં એટલીસ્ટ આપણે છે ને 18 ચેપ્ટરના નામ યાદ રાખીએ, અને 18 ચેપ્ટરમાં 1 પોઈન્ટ કે 2 પોઈન્ટ આપણને કોઈ બી કાંઈ ક્યારે બી પૂછે ને કે ભાઈ હા આપણે કહેવાનું હા મેં ભગવદ્ ગીતા વાંચી છે, એનો કોર્સ કરેલો છે, બધું કરેલું છે, તો કોઈ આપણને પૂછે શું છે બોલો તો આ અધ્યાયમાં શું છે, આપણે ફટાક દઈને છે ને જો જવાબ આપીએ ને તો બહુ સરસ લાગે આપણે. તો આ રીતે આપણે શોર્ટમાં એ રીતે એક્સરસાઇઝ લેવાનો મેઇન હેતુ આ હતો કે આપણે આખી ભગવદ્ ગીતાને આપણે વાંચીએ કરીએ બધું બરાબર છે, સમજીએ, પણ થોડું ઘણું આપણે યાદ રાખવાનું છે. અને જ્યારે યાદ રાખશું ને ત્યારે જ પછી છે ને આચરણમાં કરવામાં આપણને છે ને સુવિધા રહેશે. નહીં તો પછી છે ને જેમ કીધું ને સાંભળેલું તો ટાઈમ જેમ જશે એ પ્રમાણે આસ્તે આસ્તે ભૂલાઈ જવાશે, અને જોયેલું હશે એ પણ આસ્તે આસ્તે થોડું ભૂલાઈ જ જવાશે. પણ જો આવી રીતે આપણે બોલ્યા હશું, કોઈકને કીધું હશે, યાદ રાખ્યું હશે, પછી આચરણ કરશું અને આપણે એને પ્રેક્ટિસ કરશું તો પછી આપણી મસલ મેમોરીમાં ઘૂસી જશે અને આપણને સરસ રીતે બધું યાદ બી રહેશે આપણે. અને મેઇન ઉદ્દેશ એ છે કે ભગવાન, હા પ્રભુ માતાજી બોલો. કોઈ એવું પૂછે કે તમે ભગવદ્ ગીતાનું પઠન કેમ કર્યા કરો છો વારે ઘડીએ, અને એમાંથી તમે શું જાણ્યા, તો એકદમ ટૂંકમાં કેવું હોય, આપણે કોઈને જેને કઈ જ જ્ઞાન ના હોય તો એને એકદમ ટૂંકમાં સમજાવવું હોય તો આપણે કઈ રીતના સમજાવી શકીએ? બહુ જ સરસ પ્રશ્ન પૂછ્યો માતાજી આપે. અને એકદમ ટૂંકમાં જો સમજાવવું હોય ને તો સૌથી પહેલા છે ને તમે એને સવાલ રૂપે પૂછી શકો, તને ખબર છે કે તું કોણ છો? એટલે તરત તમને જવાબ કે હા મને તો ખબર છે હું કોણ છું, મારું નામ આ છે, હું આમ છું તેમ છું. એટલે તરત ના, એ તો શું, જેમ કે આપણે ચાલો એ એક્ઝામ્પલ ને આપણે કન્ટિન્યુ કરીએ. ચાલો 1-2 મિનિટ વધારે લઈ લઉં છું આપણે, કારણ કે આ બહુ અગત્યનો પ્રશ્ન છે ને સમજવો બી જરૂરી છે. કે ભાઈ જેમ કે આજે હું કહું કે મારું નામ કેતન છે, તો કે ઠીક છે, તો તને તારી ફઈએ નામ આપ્યું, ઓકે. હું ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છું, ઠીક છે, એ તો તે ભૌતિક દુનિયામાંથી થોડું ઘણું ભણીને ડિગ્રી લીધી, ઓકે બરોબર છે. હું અહીંયા મારા મા બાપનો આ સંતાન છું, તો એમાં તારું યોગદાન શું છે, એમાં શું છે, ઓકે. હું આવી રીતે આમ આટલા વર્ષથી આમ પ્રેક્ટિસ કરું છું, તો કે ઠીક છે તું કરસ, એમાં શું નવી નવાઈ કરી, તું કોણ છો મને એ કે. એટલે આવી તમે જેટલા બી કે ને કે હું આમ છું, મેં આમ કર્યું, ફલાણું કર્યું, બધું કર્યું, તમે બધાને છે ને ભૌતિક દુનિયા સાથે કનેક્ટ કરી શકશો અને તરત તમે એને જવાબ આપી શકશો કે ભાઈ આવી રીતે આમ છે. પછી તમારે કેવું જોઈએ કે ભાઈ તારી સાચી પહેચાન શું છે ખબર તને, કે ભાઈ તું આત્મા છું. એટલે કે સૌથી પહેલી હા તું શરીર નથી પણ તું આત્મા છો. એ જ મેં કીધું કે તું આત્મા છો. એટલે કે તું જે અત્યાર સુધી બધું બોલ્યો તારું ભૌતિક દુનિયાના શરીરને રિલેટેડ, તારું નામ, તારી ડિગ્રી, તારો વ્યવસાય, આનો દીકરો, ઓલાનો દીકરો, આમ કર્યું, તેમ કર્યું, હું અહીંયા રહું છું, આ રહું છું, એ બધું શું છે, તારું શરીર જ છે ને. પણ તું એકચ્યુઅલી છો નહીં, તું આત્મા છો. પછી છે ને તરત તમે એને બીજો સવાલ પૂછી શકો, તને ખબર છે તું ક્યાંથી આવ્યો છે? બધા માથું ખંજોળવા જ મળશે આ બધા સવાલના અગેન્સ્ટમાં. પછી હજી તમે એને પૂછી શકો કે તારો સ્ત્રોત શું છે? તો ભગવાન શ્રી કૃષ્ણ પાસેથી આવ્યો છું અને એ તારો બીજ પ્રદાતા પિતા છે આપણે, એટલે કે પિતાના પરમ પિતા કહીએ ઈ છે. પછી હજી બીજો સવાલ તમે એને પૂછી શકો કે તારા જીવનમાં તારું લક્ષ્ય શું છે, તારે ક્યાં જવાનું છે? આ ચીજ મેં આપણે પ્રથમ અધ્યાયમાં બી લીધેલી હતી કે જેમાં આપણે કોઈને પૂછીએ કે કેમ ચાલે તારી લાઈફ, હા બરાબર ચાલે, ઠીક છે. ક્યાં જવા માટે ચાલે છે, શું કામ જવા માટે ચાલે છે, કઈ ગતિએ ચાલે છે, ત્યાં જઈને શું કરવું તારે? ત્યારે માથું ખંજોળ. એટલે કે બધાને પોતાના જીવનનો લક્ષ્ય બી ખબર નથી. આ 2-3 સવાલ તમે જયારે પૂછો ને એના સવાલની અગેન્સ્ટમાં આ સવાલ રીતે, ત્યારે પછી સરસ રીતે સમજી જાય કે ના ભાઈ આ બરાબર છે. તો આ સંક્ષેપમાં તમારે સવાલની અગેન્સ્ટમાં સવાલ બી પૂછી શકો છો. અને માની લ્યો એ તમારે થોડોક આપણે રૂડ માણસ હોય અને કે ભાઈ ઠીક છે મેં તને સવાલ પૂછ્યો જ ને, તું મને સીધું કે ને કે ભાઈ તું ભગવદ્ ગીતામાં શું, તો તમારે આ રીતે કહી શકો કે ભાઈ સૌ પ્રથમ તો આપણે શરીર નથી, આપણે આત્મા છીએ, આપણે આ બધાનો સ્ત્રોત ભગવાન શ્રી કૃષ્ણ છે. અને પછી આપણે આપણા જીવન લક્ષ્ય પણ આવી રીતે છે જે આપણે ત્યાં પાછું જવાનું છે. નહીં તો કન્ટિન્યુઅસ આપણે જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાં ગોળ ગોળ ફસાતા રહીએ છીએ આપણે. આ 2-3 ચીજ તમે કહો ને એ બહુ સરસ મજાની આપણે છે, તો એ રીતે બધાને ખબર પડી શકે.
આઈ હોપ કે આપને હરે સેટિસ્ફેક્શન કૃષ્ણ. જવાબ મળ્યો હશે માતાજી. હા, હરે કૃષ્ણ પ્રભુજી. હરે થેન્ક યુ. કૃષ્ણ. ઓકે, તો ચાલો હવે આપણે મેઇન શરૂ કરીએ. આપણે 15 મિનિટ વહી ગઈ છે, ફટાફટ કવર કરશું. હવે 9મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આવી રીતે સ્ટાર્ટિંગમાં પહેલા કહે છે કે ભગવાને કહ્યું, હે અર્જુન, કારણ કે તું મારાથી ઈર્ષ્યા કરતો નથી, તેથી હું તને આ પરમ ગુહ્ય જ્ઞાન તથા અનુભૂતિ જણાવીશ. હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ છે ને એક સરસ મજાની કન્ડિશન બી મૂકી દે છે કે કારણ કે તું મારાથી ઈર્ષ્યા કરતો નથી. હવે આજે છે ને આપણે જોઈએ છીએ કે ભાઈ આપણે ભૌતિક દુનિયામાં બધામાં શું છે કે ભાઈ આપણે આપણા દુઃખે જેટલા દુઃખી નથી ને એટલા છે ને આપણા બાજુવાળા અથવા સામેવાળાના છે ને સુખેથી આપણે દુઃખી છીએ, અથવા શું દેખાદેખીથી આપણે દુઃખી છીએ. ભાઈ ઓલાને આમ થઈ ગયું, આનું આમ થઈ ગયું, મારી પાસે આમ છે, ભલે પોતા પાસે બધું હોય ને તો એ ઓલાનું થઈ જાય ને એટલે તરત આપણને કંઈક ને કંઈક એવી દેખાદેખી કે ઈર્ષ્યા થાય છે. અને આ જે છે ને બહુ કોમન ચીજ થઈ ગઈ છે આજની તારીખમાં. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કારણ કે તું મારી ઈર્ષ્યા કરતો નથી, તેથી હું તને આ પરમ ગુહ્ય જ્ઞાન તથા અનુભૂતિ જણાવું છું. એટલે કે આ પ્રેક્ટિકલી સાથે બી આપણને ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ અધ્યાયમાં જણાવશે. એવું નથી કે ખાલી થિયોરિટિકલી આપણને ગુહ્ય જ્ઞાન અથવા સિક્રેટ જ્ઞાન અને એ પણ ટોપમોસ્ટ જ્ઞાન એટલે કે રાજ ગુહ્ય જ્ઞાન જેનું નામ છે અધ્યાયનું એ આપણને આપશે, પણ સાથે સાથે એની અનુભૂતિ બી આપણને કરાવશે. પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તેને જાણીને તો સંસારના બધા કલેશથી મુક્ત થઈ જઈશ. એટલે કે ઇનડાયરેક્ટલી ભગવાન શ્રી કૃષ્ણ છે ને એક આપણને રીઝન બી બતાવી દે છે કે ભાઈ ઈર્ષ્યા નથી કરતો, અને ઈર્ષ્યા અને દેખાદેખી છે ને એ આપણા આજની તારીખમાં છે ને આપણા સંસારના બધા કલેશનું કારણ બી છે. આપણે ઘરમાં જોજો કાંઈ બી હોય તો ઓલા પાસે ઓલી ચીજ આવી ગઈ, તમને ખબર છે, એને આ લઈ લીધું, એને ઓલું લઈ લીધું, એને આટલા સ્ક્વેર ફીટ નો ફ્લેટ લીધો, એને આટલો બંગલો લીધો. આવી બધી એવી દેખાદેખી ને ઈર્ષ્યાથી શું છે આપણા ઘરમાં બી બધા કલેશ થાય. એટલે આપણા ઘરમાં થાય એટલે કે આપણા સંસારમાં થાય. હવે આ જ રીતે બધા આપણા કલેશ ની બધા થતા હોય છે. પણ જયારે આવી રીતે આપણે ભગવાન શ્રી વિશેનું જ્ઞાન મેળવી લઈએ તો આપણા રાગ, દ્વેષ, ક્રોધ બધા હટી જાય, અને સાથે જ આપણે જે સંસારમાં બધા જે મેઇન આ બધા કારણોને કારણે કલેશ ને કંકાશ ને બધા થતા હોય છે એ પણ શું આસ્તે આસ્તે ઓછા થતા જાય અને બંધ બી થઈ જાય, જો આપણે આ સરસ મજાનું જ્ઞાન મેળવી લઈએ તો. એટલે કે આ પણ એક બહુ મજાની ઇમ્પોર્ટન્ટ લર્નિંગ છે આપણે પહેલા શ્લોકમાંથી જ. હવે બીજા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ જ્ઞાન સર્વ વિદ્યાનો રાજા છે. એટલે કે એકદમ ટોપ મોસ્ટ સર્વોચ્ચ જ્ઞાન ભગવાન શ્રી કૃષ્ણ દેવા જઈ રહ્યા છે. એટલા જ માટે કહે છે કે બધા વિદ્યાનો રાજા છે, જે સમસ્ત રયોમાં સર્વાધિક ગોપનીય વિશે એટલે કે સિક્રેટ છે, એટલે કે ગુહ્ય વિશે. આ પરમ શુદ્ધ છે, અને કારણ કે આ આત્માની પ્રત્યક્ષ અનુભૂતિ કરાવવાનું છે. ડેફિનેટલી શુદ્ધ છે કારણ કે ભગવાનના મુખેથી જ નીકળેલું છે, અને સાથે સાથે ભગવાન બી એનું રીઝન આપે છે કે ભાઈ આત્માની પ્રત્યક્ષ અનુભૂતિ આપણને કરાવે છે. એટલે કે પ્રેક્ટિકલી બધું આપણને ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે. તેથી એ ધર્મનો સિદ્ધાંત છે. એટલે કે આપણા આત્માનો આધ્યાત્મિક એ જ એનો ધર્મનો સિદ્ધાંત છે. જે આપણે ગઈકાલના અધ્યાયમાં બી જોયું તો આપણે એક પ્રશ્ન હતો અર્જુનનો કે ભાઈ આધ્યાત્મ શું છે. પછી આ અવિનાશી અને અંત અત્યંત સુખપૂર્વક સંપન્ન કરવા આવે છે. ડેફિનેટલી અવિનાશી જ્ઞાન છે, અનાદિકાળથી ચાલ્યું આવે છે, એમાં કોઈ જાતનું અપગ્રેડેશન કે અપડેટ કઈ આવ્યા નથી, કોઈ નવા વર્ઝન કે કઈ આવ્યા નથી, અને એ આપણને અત્યંત સુખપૂર્વક સંપન્ન કરવામાં આવે છે. એટલા માટે કે કારણ કે પેલા જ શ્લોકમાં આપણે જાણી ગયા કે આપણે જેવા બધા કલેશથી, સંસારના કલેશથી દૂર થઈ જઈએ, સંસારના કલેશ આપણા બધા હટી જાય તો આપણને ડેફિનેટલી સુખપૂર્વક આપણને સરસ રીતે બધું સમજાઈ જાય. પછી સુખ જ સુખ રહે આપણને. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પહેલા અને બીજા શ્લોકમાં એની લાક્ષણિકતા અથવા એની વિશેષતા આપણને સમજાવે છે, આ જ્ઞાન જે આપણને દેવા જઈ રહ્યા છે. હવે પછી ત્રીજા શ્લોકમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ એક ટાઈપની બીજી સાઈડ બી આપણને સમજાવે છે કે જે લોકો ભક્તિમાં શ્રદ્ધા નથી ધરાવતા તે મને નથી પામી શકતા. તેથી આવા લોકો આ ભૌતિક જગતમાં જન્મ મૃત્યુ માર્ગ પર પાછા આવતા ફરતા રહે છે, પાછા આવતા રહે છે. એટલે કે ગોળ ગોળ એમાં ફરી જ રાખે છે. જેમ આપણે સ્ટાર્ટિંગમાં જ આપણે હમણાં એક માતાજીએ પૂછ્યું કે આપણે ભગવદ્ ગીતાનો જાણવાનો મેઇન ઉદ્દેશ શું છે, તો એ પણ એક આ મેઇન ઉદ્દેશ છે. કારણ કે ભગવદ્ ગીતામાંથી આપણને ખબર પડે છે કે આપણા જીવનનું લક્ષ્ય શું છે. જો એને આપણે ફોલો નહીં કરીએ તો આપણે આ ભૌતિક દુનિયામાં જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાંથી આપણે રોલર કોસ્ટર રાઈડની જેમ આપણે ફરતા જ રહેશું, જે આપણને ભગવાન શ્રી કૃષ્ણ આ અધ્યાયમાં જે આપણને છેલ્લા પાઠમાં સરસ રીતે સમજાવશે. પછી હવે છે ને 4, 5 અને 6 આ 3 અને હજી એક શ્લોક આવશે કે જે છે ને થોડા આપણને કોન્ટ્રાડિક્ટરી અથવા વિરોધાભાસી જેવા લાગી શકે છે, કારણ કે એની એપરન્ટલી શું છે એટલે કે ઉપર છેલ્લી ભાષા એવી ટાઈપની છે. પણ આપણે એને છે ને ડીપલી જો સમજશું ને આપણને તો એ આપણને ક્લેરિટી એસ્ટાબ્લિશ બધી થઈ જશે. હું કોશિશ કરીશ કે આ બધા જે 3-4 શ્લોક છે એને આપણને સરળ ભાષામાં સમજાવવાની કોશિશ કરું અને દાખલા આપીને સમજાવું કે જેથી આપણને ક્લિયર થઈ જાય. બાકી અધરવાઇઝ આ અધ્યાય છે ને થોડો ટફ છે, થોડો સમજવો થોડો ડિફિકલ્ટ છે.
પ્રયત્ન કરીશ જેટલું થાય એટલું આપણે ઇઝી લેંગ્વેજમાં સમજવાની કોશિશ કરીએ. તો ચોથા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ સંપૂર્ણ જગત મારા અવ્યક્ત રૂપ દ્વારા વ્યાપક છે. એટલે કે આ ભગવાન શ્રી કૃષ્ણ કહી દીધું આપણને 7મા અધ્યાયમાં કે આ સંપૂર્ણ જગત મારી 2 શક્તિ દ્વારા છે. હવે અહીંયા વધારાનું શું ઉમેરે છે તો કે ભાઈ મારા અવ્યક્ત રૂપ, એટલે કે એ જે ભગવાન શ્રી કૃષ્ણ જે આખું બનાવ્યું એ રૂપ આપણને દેખાતું નથી. એટલે કે અવ્યક્ત રૂપે ભગવાન શ્રી કૃષ્ણ આખી સૃષ્ટિનું સર્જન ઊભું કરી દીધું અને આપણે લોકો એને જોઈ બી ન શક્યા. એવી રીતે પણ તેમ છતાં બી શું છે ભગવાન શ્રી કૃષ્ણ બધી જગ્યાએ વ્યાપક થયેલા છે. અવ્યક્ત રૂપ દ્વારા વ્યાપક છે એટલે આખી સૃષ્ટિને જગત નહીં. હવે અહીંયા આવશે કે સમસ્ત જીવ મારામાં છે પણ હું એમનામાં નથી. એટલે આવી ગઈ ને લેંગ્વેજ જરાક ઓલી સમજવાનું લાગે કે ભાઈ સમસ્ત જીવ મારામાં છે બરોબર, પણ હું એમનામાં નથી, કેવી રીતે? તો હવે ચાલો આ ચીજને આપણે સમજવા માટે એક દાખલો લઈએ. આપણે જે માની લો એક આપણે ઘરમાં આપણે પોતાનું એક્ઝામ્પલ લઈએ. હવે આપણા ઘરમાં કેટલી બધી ચીજ વસ્તુઓ ને બધું હોય, આપણે ક્યારે ગણતરી કરજો તો હજારો ને લાખોની સંખ્યામાં ચીજ વસ્તુ નીકળી જાય. જો મોટું ઘર હોય, ઘણા વર્ષોથી જૂનું ઘર હોય તો હવે બધી ચીજ વસ્તુઓ જે છે ઇન્ક્લુડિંગ આપણે માણસો બી લઈ લઈએ, ચાલો કે માણસો બી મારીએ છે, બધી ચીજ વસ્તુ બધી છે, ફર્નિચર છે, આ છે તે છે, એ બધું શું છે ઘરની અંદર તો છે જ ને. પણ હવે ઘર શું એક એક ચીજની અંદર છે? ડેફિનેટલી નથી. તો એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે સમસ્ત જીવ મારામાં છે. એટલે જેમ ઘરની અંદર બધી ચીજ છે એવી રીતે ભગવાનની અંદર આ બધી ચીજો સમાયેલી છે અને આવેલી છે, પણ હું એમનામાં નથી. એટલે કે ઘર તો દરેકે દરેક ચીજમાં નથી ઇન્ડિવિજ્યુઅલી, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ એમનામાં નથી. પણ ભગવાન શ્રી કૃષ્ણ ક્યાં છે તો કે ભાઈ એમના પરમધામમાં બેઠેલા છે, વૈકુંઠ લોકમાં બેઠેલા છે અને એ દ્વારા આખું આ જગત જે છે બધું વ્યાપક થયેલું છે. આ રીતે આપણે સમજીએ. હવે આના સંદર્ભમાં આપણે થોડુંક ઓર ડિટેલમાં બી આગલા શ્લોકમાં લઈશું આપણે. તો 5મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તથાપી મારા દ્વારા ઉત્પન્ન બધી વસ્તુઓ મારામાં સ્થિત રહેતી નથી. એટલે પહેલા તો ભગવાને કીધું કે બધા જીવો મારામાં છે. હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મારા દ્વારા જ ઉત્પન્ન થયેલી બધી વસ્તુઓ મારામાં સ્થિત રહેતી નથી. હવે આ કેવી રીતે સમજવું? હવે આને ચાલો હવે આ જ સમજવા માટે બી આપણે એક એક્ઝામ્પલ લઈએ. સીધો સાદો સરળ એક્ઝામ્પલ છે. જેમ કે માની લો અત્યારે આપણે ઓનલાઈન ક્લાસ બધા આપણે કરી રહ્યા છે. જે આખા ઓનલાઈન ક્લાસનું અત્યારે જેમ કે આ 22મો બેચ ચાલી રહ્યો છે, એ કોણે કરેલું છે તો કે ભાઈ મેંગ્લોરમાં ઇસ્કોનનું મંદિર આવેલું છે, એમના જે પ્રમુખ છે નમન ઈસાદાસ પ્રભુ દ્વારા આખા કોર્સનું આખું આયોજન ચાલી રહ્યું છે. લગભગ 11 લેંગ્વેજમાં કોર્સ ચાલે છે. એક લેંગ્વેજમાં અલગ અલગ ટાઈમના પ્રમાણે કોર્સ ચાલે છે. હવે બધા અને એમાં એડલ્ટ્સના છે, કિડ્સના છે, યુથના છે, બધા પ્રમાણે કોર્સ ચાલે છે. અને લેવલ 1 છે, લેવલ 2 છે, લેવલ 3 છે, લેવલ 4 છે, એ પણ છે. સાથે સાથે ભક્તિ વિક્ષાના ક્લાસ બી ચાલે છે. એટલે કે આ બધું આખું આયોજન ને સંયોજન જે છે એ નમન ઈસાદાસ પ્રભુજી દ્વારા બધું કરવામાં આવેલું છે. હવે ઈ છે આપણે જેમ કે અત્યારે શું છે બધા અલગ અલગ જગ્યાએ બેઠેલા છે. જેમ કે ભારતમાં બી બધા અલગ અલગ જગ્યાએ હશું અને બધા દેશ વિદેશોમાંથી બી અત્યારે બધા એક સાથે આપણે અત્યારે કોર્સ કરી રહ્યા છે. કોઈક માની લો અમેરિકા હોય, કોઈક કેનેડા હોય, કોઈક ઓસ્ટ્રેલિયા હોય, ન્યુઝીલેન્ડ હોય, કોઈક લંડન હોય, એવી રીતે એ લોકો બી છે. અને ભારતમાં બી તો બધા અલગ અલગ દેશોમાંથી, સુરતમાંથી, અમદાવાદમાંથી, બોમ્બેથી, અહીંયાથી બધી જગ્યાએથી બધા લોકો અહીંયા કોર્સ કરી રહ્યા છે. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હવે આપણે જયારે અત્યારે ઓનલાઈન કોર્સ આ બધા કરી રહ્યા છે ત્યારે જે નમન ઈસાદાસ પ્રભુજીને આ બધું આયોજન કરેલું છે એ તો આપણે અહીંયા છે નહીં. એટલે કે અહીંયા શું કે છે ભગવાન શ્રી કૃષ્ણ મારાથી જ ઉત્પન્ન થયેલી, એટલે ઓનલાઈન કોર્સ ને બધું શું છે નમન ઈસાદાસ પ્રભુજી ઉત્પન્ન કરેલું છે. સાયમલ્ટેનિયસલી બંનેને કમ્પેર કરતા જાઓ તો બધું ક્લિયર થઈ જશે. બધી વસ્તુઓ એટલે કે બધા લેંગ્વેજના કોર્સિસ, બધા લેવલના કોર્સિસ, બધા કિડ્સના કોર્સિસ, એટલે કે બધી વસ્તુઓ આખું જે છે મારામાં સ્થિત રહેતી નથી. એ તો નમન ઈસાદાસ પ્રભુજીમાં સ્થિત છે ને, એ તો આરામથી ત્યાં બેંગ્લોરમાં બેઠા છે પ્રમુખ તરીકે અને બધું આખું ચીજનું આયોજનને મેનેજ કરે છે. એવી જ રીતે પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે બધી ચીજો મારા થકી જ ઉત્પન્ન થયેલી છે પણ મારામાં સ્થિત રહેતી નથી. બધાને ઇન્ડિપેન્ડન્ટ એવી રીતે બધા છે. જેમ કે આપણે અત્યારે કન્ડક્ટ કરેલા છે તો આપણે બધા બેંગ્લોર જઈને કોર્સ કરીએ છીએ નહીં, આપણે બધા પોતપોતાના ઘરે બેઠા બેઠા આરામથી સરસ મજાનું ટેબલ ખુરશી લઈ, કમ્પ્યુટર કે લેપટોપ લઈ અને આપણે સરસ મજાના કોર્સ આપણે ચાલે છે અને કરીએ છીએ એટેન્ડ. આ રીતે આપણે સમજીએ તો આપણને સરસ રીતે સમજાઈ શકે. પછી કે છે જરા મારા યોગ ઐશ્વર્યને તો જુઓ. જો કે હું સર્વ જીવોનું પાલન કરતા છું અને સર્વત્ર વ્યાપક છું, છતાં હું આ વિરાટ અભિવ્યક્તિનો અંશ નથી. ડેફિનેટલી નથી. આજે ભગવાન શ્રી કૃષ્ણ કીધું એ પ્રમાણે પોતે ત્યાં આરામથી ગોલકમાં બેઠા છે
વૈકુંઠ લોકમાં બેઠા છે. અત્યારે નમાનિસા દાસ પ્રભુજી બી આપણે બેંગ્લોરમાં છે. અને આ બધા આખું જે ઓર્ગેનાઇઝ જે બધું થાય છે એ બધું ઇન્ડિપેન્ડન્ટલી આખી ઓટો મેકેનિઝમના પ્રમાણે બધું ચાલ્યા કરે છે અને બધા કન્ડક્ટ કરી રાખે છે. ઇવન અલગ અલગ ટાઈમ ઝોનમાં બી બધા છે તો બી બધા એક સાથે એક ટાઈમે ભેગા થઈ જાય છે અને બધા એટેન્ડ કરે છે. એટલે કે એના અંશ નથી, અભિવ્યક્તિનો અંશ નથી, એવી રીતે આપણે સમજવાનું છે. કારણ કે હું સૃષ્ટિનું કારણ સ્વરૂપ છું. ડેફિનેટલી આખી સૃષ્ટિ તો ભગવાન શ્રી કૃષ્ણ બનાવેલી છે, એ તો આપણે સરસ રીતે સમજી ગયા છે 7મા અધ્યાયમાં. એટલે કે હવે આ રીતે આપણે જે વિરોધાભાસ લાગે પણ આવી રીતે આમ સમજીએ આપણને તો સમજવામાં ઈઝી અથવા સરળતા થઈ જાય. હવે પછી 6થા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ પોતે એક કમ્પેરિઝન આપે છે આ આખી ચીજ સમજવા માટે, કે જે પ્રકારે સર્વત્ર પ્રવાહમાં પ્રબળ વાયુ સદૈવ આકાશમાં સ્થિત રહે છે, એ જ પ્રકારે સમસ્ત ઉત્પન્ન પ્રાણીઓ મારામાં સ્થિત જાણો. અહીંયા કહી દીધું કે ભાઈ બધી વસ્તુ મારામાં સ્થિત રહેતી નથી. હવે અહીંયા કહે છે કે ભાઈ સમસ્ત પ્રાણીઓ મારામાં સ્થિત છે, એ રીતે જાણો. પાછું ઓલા શ્લોકમાં બી એમ કીધું. હવે જો પાછું કેવી રીતે કોન્ટ્રાડિક્ટરી લાગે છે આપણને, પણ હવે જો અહીંયા પાછી આ કમ્પેરિઝન દ્વારા આપણે સમજીએ તો બી શું છે કે ભગવાન શ્રી કૃષ્ણ વાયુ અને આકાશની કમ્પેરિઝન વાપરી છે. જેમ આપણે આખું આકાશ છે હવે અને વાયુ, એટલે કે આકાશ અને વાયુ બંને હંમેશા આપણે જ્યાં જ્યાં જઈએ ત્યાં આપણને લાગે કે આપણી સાથે ફોલો કરે છે, અથવા તો આપણી આગળ પેલા પહોંચી જાય છે ને આપણે બી ત્યાં પહોંચીએ છીએ. એટલે કે આપણને એમ લાગે કે બંને એક સાથે આપણી કાં તો ફોલો કરે છે કાં આગળ છે. આ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પણ એ સમજાવે છે કમ્પેરિઝન આપીને કે ભાઈ એ જ પ્રકારે સમસ્ત ઉત્પન્ન પ્રાણીઓ મારામાં સ્થિત છે જાણો. એટલે કે જેમ જેમ આકાશ ને વાયુ ચાલે છે એવી રીતે જે ભગવાનની સૃષ્ટિની સાથે સાથે આપણે બધા જીવો જે છે એને આપણે બધા ફોલો કરતા રહીએ છીએ, અથવા તો ભગવાન બી આપણી સાથે સાથે આગળ આપણી જેમ ચાલ્યા કરે છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કમ્પેરિઝન આપીને અહીંયા સમજાવે છે આપણને. હવે પછી 8મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે સંપૂર્ણ વિરાટ જગત મારા આધીન છે. ડેફિનેટલી આપણે જાણી ગયા છીએ. આપણે 7મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ એક સરસ મજાની મોતીની માળાની કમ્પેરિઝન આપે છે કે જેમાં હું મોતીના ધાગા રૂપે ગૂંથાયેલો છું. એટલે કે અહીં ભગવાન શ્રી કૃષ્ણના આધીન છે. એ મારી ઈચ્છાથી વારંવાર સ્વત પ્રગટ થતું રહે છે અને મારી જ ઈચ્છાથી અંતે નષ્ટ થઈ જાય છે. હવે આ પણ આપણે સરસ રીતે સમજી ગયા છે કે ભાઈ આપણે ગયા જ અધ્યાયમાં જોયું કે ભાઈ બ્રહ્માજીનું પણ આયુષ્ય છે, એ પણ એક લિમિટેડ છે. ભલે એ કાળ બહુ મોટો છે, આપણે તો એટલા સેકન્ડ બી નથી જીવવાના, પણ એ પણ નષ્ટ થવાનું જ છે. અને એ પણ શેનાથી થાય છે તો કે ભાઈ ભગવાનની ઈચ્છાથી જ વારંવાર પ્રગટ બી થાય છે અને નષ્ટ બી થાય છે. પછી 9મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હે ધનંજય, આ સર્વ કર્મો મને બાંધી શકતા નથી. હું જાણે કે ઉદાસીન રહેલો હોઉં તેમાં સર્વ ભૌતિક કર્મોથી સદૈવ વિરક્ત રહું છું. હવે આ બધા સર્વ કર્મો ક્યાં કર્મો એવા તો કે ભાઈ જેમ કે આખી સૃષ્ટિનું સર્જન કર્યું, આખી સૃષ્ટિને ધારણ કરતા એ છે, બધી ચીજો એમનામાં સમાયેલી છે, બધી ચીજો એમના દ્વારા નિયંત્રણ થાય છે અને બધી ચીજોનું પાછું નષ્ટ બી થાય છે અને બધી આખી સૃષ્ટિ પાછી નષ્ટ થઈને પુનઃનિર્માણ બી થાય છે. આ આખી છે ને ભગવાનની મેકેનિઝમ છે. એટલે કે આખી ભગવાનની આખી કાર્ય કરવાની પ્રણાલિકા છે. હવે એ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ સર્વ કર્મો એટલે કે આ પણ ભગવાનના બધા કર્મો છે. આપણે જેમ આપણે બી કર્મ કરીએ છીએ ભગવાન બી કર્મ કરે છે અને એ આ બધા એના કર્મ છે. સૃષ્ટિનું નિર્માણ કરવું, એને ધારણ કરવું, એને ચલાવવી, એને નિયંત્રણ કરવી, એને કંટ્રોલ કરવી, એનું ભરણ પોષણ કરવાનું, પછી એને નાશ કરવાનું, નાશ કરીને પાછું સર્જિત કરવાનું, એ બધું ભગવાનને કર્મ છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે મને બાંધી શકતા નથી, કારણ કે હું ઉદાસીન રહેલો હોઉં તેમાં સર્વ ભૌતિક કર્મોથી સદૈવ વિરક્ત રહું છું. આ બધું ભગવાન શ્રી કૃષ્ણ સર્જેલું છે, બધું આપણને સોંપી દીધું છે, ત્યાગ કરી દીધું છે. કારણ કે એમ કોઈ ઈચ્છા રાખીને નથી બેઠા કે ભાઈ મારા બધા જીવો આ બધા જે છે બધામાં મારો અંશ છે તો એ બધા આવીને મને પૂજે, મારી ભક્તિ કરે, મને મારી શરણાગતિ લે. જેને જેમ કરવું હોય એમ કરો, બધાને ઇન્ડિપેન્ડન્ટ પાવર આપી દીધેલા છે. અને સાથે સાથે એ કમ્પેરિઝન આપણને ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે કે હું જાણે કે ઉદાસીન રહેલો હોઉં એમાં બધાથી વિખૂટો થઈને અલગથી રહું છું કે વિરક્ત થઈને રહું છું. હવે આના માટે બી આપણે એક એક્ઝામ્પલ લઈએ કે ભાઈ આપણે ઉદાસીન રહેલો અને વિરક્ત રહું છું એ સમજવા માટે. જેમ કે માની લો એક આપણે અદાલત હોય, અદાલતમાં એક ન્યાયાધીશ હોય અને બાકી બધા જેમ કે ઘણા બધા એમાં કેસો ને બધું આવતું હોય. હવે ન્યાયાધીશની ડ્યુટી શું છે, બંને પક્ષોની તો દલીલો સાંભળે અને પોતાનો જે નિર્ણય હોય અને જે બધી લો બુક્સમાં લખેલું હોય એ પ્રમાણે પોતે પોતાનો નિર્ણય આપે. હવે જે નિર્ણય આપે ત્યારે શું છે, કોક ને કોક સજા થાય,
કોકને કંઈ એવોર્ડ મળે, કોકને કંઈક રિવોર્ડ મળે, કોકને કંઈક પૈસા મળે, કોકને કંઈક કમ્પેન્સેશન મળે, કોકને કંઈક ગંભીર સજા થાય, કોકને નાની સજા થાય, કોકને મોટી સજા થાય. આવી રીતે બધું કંઈક ને કંઈક બધું ચાલ્યા જ કરે ને કોક એકદમ બેગુનાહીને સરસ રીતે છૂટી બી જાય. હવે આ બધું જ ચાલતું હોય એને કે પોતે શું છે જજે નિર્ણય આપ્યો, આપણે પોતાનું જજમેન્ટ આપ્યું અને સામેવાળાને શું ફરક પડ્યો એનાથી જજને કઈ ફરક પડ્યો? એને તો ભાઈ પોતાની જે ડ્યુટી કરવાની હતી એને ડ્યુટી ચૂપચાપ કરી લીધી અને જે પછી બધાને થયું એ પ્રમાણે પોતપોતાના હિસાબે બધું ભોગવે. તો એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું તો એકદમ ઉદાસીન રહેલો હોઉં છું અને બધાથી વિરક્ત રહું છું. બધા જેમ હોય છે, જે મેકેનિઝમ ચાલે છે પોતપોતાના કર્મો પ્રમાણે, પોતપોતાની ગતિ પ્રમાણે અને પોતપોતાનું પ્રમાણે ભોગવે છે. જેમ બાકી બધા લોકો જેમને સજા મળતી હોય ને કોઈક નિર્દોષ થઈને છૂટી જતા હોય ને એવી રીતે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા સમજાવે છે. હવે આપણે જોઈએ 10મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે કુંતી પુત્ર, આ ભૌતિક પ્રકૃતિ મારી શક્તિઓમાંની એક છે. આપણે ઓલરેડી સમજી ગયા છે અને મારી અધ્યસ્થતામાં કાર્ય કરે છે એ પણ આપણે સમજી ગયા છે. જેથી બધા ચર અને અચર પ્રાણી ઉત્પન્ન થાય છે, બરાબર છે. એના શાસન હેઠળ આ જગત વારંવાર સર્જાય છે અને વિનાશ થતું રહે છે. એટલે કે ટૂંકમાં શું છે, અત્યાર સુધી જે આપણને સમજાવ્યું એ બધી ચીજ ભગવાન શ્રી કૃષ્ણ આ શ્લોકમાં થોડીક આપણને સમરાઇઝ કરીને કીધી કે મારી શક્તિઓ દ્વારા નિર્માણ થયેલું છે, મારા થકી જ બધું આપણે નિયંત્રિત થાય છે, અધ્યક્ષતા મારીએ છીએ એટલે કે સુપરવિઝન મારીએ છીએ, કંટ્રોલ થાય છે, નિયંત્રણ થાય છે. અને જેટલા બધા પ્રાણીઓ જે બધા ઉત્પન્ન થાય છે એ પણ મારા શાસન હેઠળ કે મારા એડમિનિસ્ટ્રેશન હેઠળ વારંવાર સર્જાય છે અને વિનાશ થતું રહે છે. જેમ જેમ પોતપોતાના અલગ અલગ આયુ ને બધું હોય એ પ્રમાણે એ લોકો વિનાશ થતા રહે છે અને સર્જાતા રહે છે ફરીથી એવી રીતે. અને જેમ જેમ કર્મો હોય એ પ્રમાણે એ લોકોને પાછા આગલી ગતિ મળે સમજાવે છે. હવે આપણે જોઈએ કે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 11મા શ્લોકમાં શું કહે છે. હવે આ ટોપિક એકવાર થોડું ભગવાને કમ્પ્લીટ કરીને હવે પોતા ઉપર પાછું આવે છે. આમાં ભગવાન શ્રી કૃષ્ણ શું છે, આ આખા અધ્યાયમાં આપણને છે ને પોતાના માટે બહુ સરસ બધી આપણને જ્ઞાન આપે છે. એટલા જ માટે શું છે, રાજ ગુહ્ય યોગ છે. કારણ કે પોતાના માટે બધું આપણું સામેવાળાને બતાવવું, કારણ કે પોતે આટલા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે છે, પોતાને ડિસ્ક્લોઝ કરવો, પોતાની બધી ખાસિયતો બતાવવી, પોતાની બધી લાક્ષણો બતાવવી એ બહુ ઓછા લોકો બતાવતા હોય. એટલા માટે આપણે આને રાજગુહ્ય યોગ બી કહીએ છીએ. અને સ્ટાર્ટિંગમાં ભગવાન શ્રી કૃષ્ણે પણ એની લાક્ષણિકતા બધી બતાવી દીધી. હું જ્યારે મનુષ્ય રૂપે અવતરું છું ત્યારે મૂર્ખ લોકો મારો ઉપહાસ કરે છે. તેઓ મુજ ઈશ્વરને દિવ્ય સ્વભાવ નથી જાણતા. ડેફિનેટલી હવે ભગવાન શ્રી કૃષ્ણ પણ અવતરિત થાય છે. જે ચોથા અધ્યાયમાં આપણે જોઈ ગયા હતા કે ભગવાન શ્રી કૃષ્ણનું દિવ્ય અથવા અલૌકિક શરીર છે અને પ્રગટ થાય છે અથવા અવતરિત થાય છે. હવે જ્યારે પોતાનું આપણે દ્વિધારી રૂપ એટલે કે દ્વિભુજા રૂપ એટલે કે દેહધારી રૂપ જેને પ્રગટ થાય છે ત્યારે જે મૂર્ખ લોકો લખો જેને ભગવાન શ્રી કૃષ્ણનું આત્મજ્ઞાન કે કાંઈ હોય નહીં અને એ લોકોને મૂર્ખ લોકો તરીકે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. એ લોકો શું છે, ભગવાન ઉપહાસ એટલે કે એક જાતની મજાક મસ્કરી ઉડાડે. જેમ કે આપણે દાખલો લઈએ આપણે દુર્યોધનનો. એ શું સમજતા હતા, એક ટાઈપના ગ્વાલા સમજતા હતા અને અપશબ્દો બી આવા બધા દુર્યોધન બોલતો કે ભી તો ગ્વાલો છે, આમ છે, તેમ છે. પછી જયારે પોતાનું વિરાટ સ્વરૂપ દેખાડે છે ત્યારે એને કહે છે કે ભી આ તો જાદુગર ટાઈપનો છે અથવા માયાવી છે. એવા બધા શબ્દો વાપરીને વર્ણવે છે ભગવાન શ્રી કૃષ્ણને. એટલે માટે કહે છે કે મૂર્ખ લોકો ઉપહાસ કરતા હોય છે, તેઓ મુજ ઈશ્વરનો દિવ્ય સ્વભાવ જાણતા નથી. એને ભગવાન શ્રી કૃષ્ણના બારામાં કોઈ જાતનું કઈ જ્ઞાન હોતું નથી. એટલે જેને કઈ પહેલી વાર દેખાય અથવા પહેલી વાર સંભળાય એટલે કે સરપ્રાઇઝિંગ રૂપે શું સામેવાળાની ખીલ્લી ઉડાડે કે ભાઈ એને તો આમ કર્યું હશે ને આમ હશે ને તેમ હશે. કારણ કે પોતાને જ્ઞાન નથી હોતું એટલા માટે. એટલે કે પોતાના અજ્ઞાનતાને કવર કરવા માટે એ સામેવાળાની મજાક ઉડાડે છે. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજે છે. તો હવે આમાંથી પણ આપણે છે ને એક લર્નિંગ લેવું જોઈએ. ઘણી વાર શું છે, આપણે ઘણી ચીજો એવી સાંભળીએ અને આપણામાં બારામાં કાનમાં આવે કે ભાઈ અરે આમ થઈ ગયું, આ થઈ ગયું, ત્યારે આપણે લોકો શું ઘણી વાર છે ને આપણે ઇગ્નોર કરતા, અરે એવું કઈ હોતું હશે, શું ફેકાફેક કરે છે, એવું કઈ ન હોય. તો એ છે ને આપણે મૂર્ખતાની આપણે નિશાની કહી શકીએ. અરે ભાઈ, તમારી સામે આપણે પહેલી વાર એવું કોઈ ચીજ તમને સંભળાય છે, ઓકે તમે માનતા નથી બરોબર છે, પણ તમે એની ખીલ્લી તો ન ઉડાડો, મજાક તો ન કરો. તમે એના બારામાં થોડું પૂછીને તમે જાણવાની કોશિશ કરો. અચ્છા, તે એવું જોયું, તે એવું સાંભળ્યું કે તેવું અનુભવ્યું, ક્યાં હતું, કેવી રીતે હતું, શું થયું, કેટલી વાર સુધી થયું. આ બધી ચીજો તમે જયારે પૂછો ત્યારે કદાચ જો સાચું અથવા હકીકત હોય ને તો તમારી બી જાણકારી વધે, તમારું જ્ઞાન વધે. પણ આપણે તો શું જાણતા ન હોઈએ એટલે કે આપણે પોતાની એક બાઉન્ડ્રી બનાવી લીધી હોય, એના બહારનું કઈ હોય જ નહીં. કઈ નવું સાંભળીએ એટલે આપણા માઇન્ડમાં પેલા ઘૂસે નહીં ને, સમજાય નહીં
એટલે તરત આપણે સામેવાળાની આપણે ખીલ્લી ઉડાડીએ. એવું કઈ ન હોય, ફેંકી ન કર, ગાંડા જેવી વાતો ન કર. આવી રીતે શું છે, આપણે નાની નાની વાતોમાં આપણા ઘરમાં બી શું છે, આપણે આપણા સભ્યોને બધાને આપણે લોકો ઘણી વાર આપણે ઇગ્નોર કરતા હોઈએ છીએ અથવા તો એની મજાક ઉડાડતા હોઈએ છીએ. તો એ પણ છે ને આપણે બહુ ખોટું કરતા હોઈએ ઘણી વાર. બધા માણસોને આપણે સાંભળવાના, સરસ રીતે ન સમજાય તો આપણે તો પૂછવાની કોશિશ કરવાની, તો જેથી કરીને આપણે આપણું એને જ્ઞાન મળે આપણને કે ભાઈ ઠીક છે, હા ચાલો હોઈ શકે, બરાબર, તારી વાત સમજી શકું છું થોડી ઘણી, હવે મને સમજવામાં આવે છે, એવી રીતે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 12મા શ્લોકમાં કહે છે, જે લોકો આવી રીતે મોહગ્રસ્ત થયેલા છે તેઓ આસુરી અને નાસ્તિક વિચારો પ્રત્યે આકર્ષાય છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ હવે કહે છે કે જે માની લો શરીર સુખ અથવા ઇન્દ્રિય સુખ અથવા ભૌતિક દુનિયાના મોહ માયા અને આકર્ષણોમાં મોહિત થઈ ગયા હોય અને એની તરફ આકર્ષાયેલા હોય, એને ભગવાન શ્રી કૃષ્ણ અને સાથે સાથે ભગવાનની ભક્તિ બી માટે જાણતા ન હોય અને કન્ટિન્યુઅસલી આવી રીતે પોતાનામાં જ રેચા પૈચા હોય, એના માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તેઓ આસુરી અને નાસ્તિક વિચારો પ્રત્યે આકર્ષાય છે. અને આ મોહગ્રસ્ત અવસ્થામાં એટલે કે આવી રીતે આવી સિચ્યુએશનમાં તેમની મુક્તિ માટેની આશા, એમના સકામ કર્મ તથા જ્ઞાનનું અનુસૂચન બધું જ નિષ્ફળ થઈ જાય છે. આમાં એક આપણે દાખલો બી લઈ શકીએ છીએ કે આપણે રાવણનો. રાવણ પાસે થોડું ઘણું જ્ઞાન હતું, અને રાજા થોડું ઘણું નહીં, થોડું વધારે બી જ્ઞાન હતું, પણ શું પોતાનો અહંકાર, પોતાનો આવો મોહ માયાથી બધાથી આકર્ષિત થયેલો, એટલે આખો મોહગ્રસ્ત હતો. અને એ મોહગ્રસ્તના કારણે એનું જે જ્ઞાન હતું, સારું એવું જે જ્ઞાન હતી, બુદ્ધિ હતી, બધા સારા સારા એને તપસ્યા કરીને જે બધા વરદાન ને બધું બી મેળવેલું હતું, એ બધું શું છે, એળાઈ જાય છે, કારણ કે મોહગ્રસ્ત અવસ્થામાં જીવતો હતો. એટલે કે આપણે કહી શકીએ ને અસુરી અને નાસ્તિક વિચારોને બધા ધરાવતા હતા. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એની અવદશા કેવી થાય છે, એમના સકામ કર્મ ડેફિનેટલી કંઈક ને કંઈક ફળની ઈચ્છા માટે એ લોકો કર્મ કરતા હોય, આને મેળવી લઉં અને મેળવી દઉં, એવી રીતે. અને એનું તથા એનું જે જ્ઞાનનું અનુસૂચન હોય છે એ બધું જ આપણે નિષ્ફળ થઈ જાય. એટલે કે એનું જે જ્ઞાન આટલું સરસ મજાનું હતું એ બધું જ નિષ્ફળ ગયું, એનું કાંઈ કામમાં ન આવ્યું, અને ઇવન પોતાની ધનોત્પન્નોત થઈ ગયું આપણે. તો આ રીતે આમાં એક્ઝામ્પલ તરીકે બી આપણે સમજી શકીએ છીએ કે રાવણના એક્ઝામ્પલ દ્વારા. આવા બી ઘણા લોકો હોય છે, અને આજની તારીખમાં બી આવા ઘણા લોકો આપણને એવા ભટકાઈ જાય. પરંતુ હવે બીજી બાજુ સમજાવે છે, જેમ દરેક વસ્તુ બે બાજુથી સમજાવી છે ભગવાન શ્રી કૃષ્ણ, એ રીતે હે પાર્થ, મોહગ્રસ્ત નહીં થયેલા મહાપુરુષ. હવે આના માટે ભગવાન શ્રી ઓલામાં નાસ્તિકની વડ વાપરે છે, અને આમાં ભગવાન શ્રી કૃષ્ણ એના માટે મહાપુરુષો વડ વાપરે છે. દૈવી પ્રકૃતિના રક્ષણ હેઠળ હોય છે. એટલે કે ડેફિનેટલી જો આવી મોહગ્રસ્ત ન હોય, એટલે કે જેને જ્ઞાન હોય અને સરસ રીતે એવું ભક્તિમાં એમાં ઇન્વોલ્વ હોય, તો એ શું છે, ઓટોમેટિકલી દૈવી પ્રકૃતિના રક્ષણ હેઠળ આવી જાય છે. એટલે કે એની જાતનું પ્રોટેક્શન મળી જાય છે. એટલે શેનું પ્રોટેક્શન મળે છે, તો કે ભાઈ આ દૈવી પ્રકૃતિ ક્યારે થઈ જાય છે, જે આપણે મોહ માયા અને બધા આકર્ષણો છે એમાંથી બહાર નીકળી ગયો હોય માણસ, પછી એની બહાર જે પ્રકૃતિ છે, એટલે કે ભગવાનની જે પ્રકૃતિ છે, એના ઓટોમેટિકલી એની શરણાગતિ લઈને એના શેલ્ટરમાં આવી જાય છે, એનું એને પ્રોટેક્શન મળી જાય છે. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા સમજાવવાની કોશિશ કરે છે. તેઓ સંપૂર્ણપણે ભક્તિમાં સેવામાં મગ્ન રહે છે, કારણ કે તેઓ મને જ આદિ અને અવિનાશી પૂર્ણ પુરુષોત્તમ તરીકે માને છે. ડેફિનેટલી આ બધું જ્ઞાન એને કેળવી લીધેલું હોય છે, અને સાથે સાથે ભગવાનની ભક્તિમાં બી પરોવાયેલો હોય છે. એટલા માટે એવું હોઈ શકે થોડો ઘણો ગુણાતીત થઈ ગયો હોય, અને એ જયારે ગુણાતીત થઈ જાય છે ત્યારે પછી ભગવાનની પ્રકૃતિ એટલે કે દેવી પ્રકૃતિના હેઠળ આવી જાય છે, અને એ એનું રક્ષણ કરે છે. રક્ષણ સોના કેનાથી કરે છે, તો કે ફરીથી પાછું આ માયાવી જે ગુણો જે બધા છે, ત્રિગુણી માયા જે છે, એનાથી એનું રક્ષણ થાય છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. હવે 14મા શ્લોકમાં જોઈએ, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હંમેશા આ લોકો કરતા શું હોય છે એ બતાવે છે. હંમેશા મારા મહિમાનો જાપ કરતા, દ્રઢ સંકલ્પપૂર્વક પ્રયાસ કરતા, મને નમસ્કાર કરતા, ભક્તિભાવે નિરંતર મને ભજે છે. એટલે કે આવા જે માણસો હોય છે, જે લોકો ભક્તિમાં લાગેલા હોય છે, જેમનું જ્ઞાન હોય છે, આત્મજ્ઞાન ને બધું હોય છે, એ લોકો શું કરે છે, તો કે આ બધી ચીજ કરતા હોય છે. હવે આના સંદર્ભમાં બી આપણે શ્રીલા પ્રભુપાદજીનો ફોટો જોશું અહીંયા આપણે, કે જેમને એમના પોતાના સારા એવા લાઈફના 60 વર્ષ જેવા ભગવાનને આપણે કૃષ્ણ કોન્શિયસનેસ મુવમેન્ટ ફેલાવવામાં જ કાઢી નાખ્યા આપણે. એટલે કે કન્ટિન્યુઅસ આપણને એ લોકો ભગવાનનો શ્રી કૃષ્ણનો જાપ કરતા, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, અને દ્રઢ સંકલ્પપૂર્વક પ્રયાસ કરતા. ભારતમાં જ્યારે 36 વર્ષ સુધી પ્રચાર કરવાની કોશિશ કરી અને માત્રામાં ઓછું પરિણામ આવ્યું, તો એને જિંદગીના છેલ્લા 12 વર્ષોમાં બી એણે વિદેશો પ્રવાસ કરીને એના પ્રયાસો રોક્યા નહીં, અને સારી એવી કૃષ્ણ કોન્શિયસનેસ મુવમેન્ટ ફેલાવી, જેનો લાભ આજે આપની તારીખમાં બી આપણે લોકો રહી રહ્યા છે. આજે ઇસ્કોનના દ્વારા આખા બધા ઓનલાઈન કોર્સ ને બધું કન્ડક્ટ થઈ રહ્યું છે, બેંગ્લોરના ઇસ્કોનનું જે મંદિર છે એ દ્વારા.
અને શું મનને નમસ્કાર કરે એટલે કન્ટિન્યુઅસ ભગવાનને આપણે થેન્ક્સ બોલે. નમસ્કાર એટલે કે ભગવાનની સ્તુતિ કરે, પ્રાર્થના કરે અને અર્ચના કરે અને ભક્તિ ભાવે નિરંતર મને ભજે એટલે કે કન્ટિન્યુઅસ આપણે ભગવાનનો જપ ચાલતો જોઈએ. આ રીતે 14મા શ્લોકમાં કહે છે. હવે 15મા શ્લોકમાં 17મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હું આ બ્રહ્માંડનો પિતા, માતા, આશ્રયદાતા અને પિતામહ છું. હું જ્ઞાનનો વિષય, વિશુદ્ધ કરતા તથા ઓમકાર છું. ઋગ્વેદ, સામવેદ અને યજુર્વેદ છું. એટલે કે બધા જે વેદો ને બધું જે છે એ ભગવાન શ્રી કૃષ્ણ પોતે છે અને ડેફિનેટલી આપણા આશ્રયદાતા છે અને પિતામહ બી છે. એટલે કે જે આપણો બીજ પ્રદાતા છે એ આપણા ભગવાન શ્રી કૃષ્ણ પોતે છે. અને એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ બ્રહ્માંડના આખા પિતા બી કહેવાય છે, તો પરમ પિતા તરીકે બી કહેવાય છે આપણે. અને આ ચીજ બી આપણે જોઈ ગયા હતા, ગઈકાલે જોયા કે બધા દરેક વેદોમાં હું ઓમકાર છું. સોરી, 7મા અધ્યાયમાં આપણે કવર કર્યું હતું. આપણે 8 થી લઈને 11 શ્લોક જે હતા જેમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે શેમાં હું કેવી રીતે છું. તો કે ભાઈ પાણીમાં હું આપણે સ્વાદ છું, ધરતીની સુગંધ છું, એવી રીતે બધું જોયું. ત્યારે એક મંત્ર એમાં બી આવ્યો હતો કે ભાઈ વેદોમાં હું ઓમકાર છું. અને પછી સાથે સાથે હજી કહે છે કે ઋગ્વેદ અને સામવેદ અને યજુર્વેદ પણ હું જ છું. જેમ આપણે ગઈકાલે બી એક શ્લોક જોયો હતો કે જે લોકો આ ખાલી ભક્તિમાં પરોવાયેલા હોય છે એ લોકોને આ શું છે, વેદોનું અધ્યયન, તપ, દાન અથવા એ બધું જે કંઈ પણ કરે છે એનાથી પણ જે પુણ્ય મળતું હોય છે ખાલી ભક્તિમાં કરતા હોય એ પુણ્ય એને મળી જાય છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે બધા વેદોનો પણ હું છું એ રીતે પોતે. હવે પછી 18મા અને 19મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હું જ પરમ લક્ષ્ય પાલન કરતા સ્વામી, સાક્ષી, ધામ, આશ્રયસ્થાન તથા અત્યંત પ્રિય મિત્ર છું. હું સર્જન તથા પ્રલય, સર્વનો આધાર, આશ્રય તથા અવિનાશી બીજ છું. હવે આ બધી ચીજ ભગવાન શ્રી કૃષ્ણ આગલા શ્લોકમાં બધામાં આપણને થોડું પાઠ તરીકે બધું સમજાવેલું છે. ખાલી આપણે આમાં જોવા જઈએ તો થોડું નવું ચીજ જે આવે છે, થોડુંક આપણે સાક્ષી તરીકે આવે છે. સાક્ષી તરીકે બી આપણે જોઈએ તો હા, આગલા શ્લોકમાં એ પણ કવર થઈ ગયું છે આપણે કે ધામ, એ સનાતન ધામ બી આવી ગયું છે, આશ્રય સ્થાન બી આવી ગયું છે, અત્યંત પ્રિય મિત્ર છે. આ બધા વર્ડ ઓલરેડી ભગવાન શ્રી કૃષ્ણ બધા આગલા શ્લોકોમાં કવર કરેલા જ છે આપણે. પછી 19મા શ્લોકમાં કહે છે, હે અર્જુન, હું જ ઉષ્ણતા આપું છું. એટલે કે અગ્નિ જે ઉષ્ણતા છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ પોતે છે. આ પણ આપણે 7મા અધ્યાયમાં જાણી ગયા હતા આપણે કે ભાઈ અગ્નિની ઉષ્ણતા હું છું, સૂર્યનો પ્રકાશ હું છું અને એ તેજ હું છું. અને એ પછી કહે છે કે હું જ વરસાદને રોકી રાખું છું તથા મોકલું છું. એટલે કે આપણે ભગવાન શ્રી કૃષ્ણ જ આપણને આજે આપણે ઇન્દ્રદેવને જે પોતે પાવર આપેલા છે કે ઇન્દ્ર વર્ષા કરે છે, એ ભગવાન શ્રી કૃષ્ણ થકી જ એમને એ આપણે પોર્ટફોલિયો અથવા પાવર આપવામાં આવેલો છે કે એમના કૃપાથી જ આપણને વરસાદ ને બધું થાય છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું જ વરસાદને રોકી રાખું છું અને વરસાદને મોકલાવું બી છું. હું અમરત્વ છું અને સાક્ષાત મૃત્યુ પણ હું જ છું. ચેતન તત્વ તથા જળ તત્વ બંને મારામાં છે. હવે એટલે કે લિવિંગ, નોન લિવિંગ, મૂવિંગ, નોન મૂવિંગ બધી ચીજ ભગવાન શ્રી કૃષ્ણ થકી જ છે. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે. હવે આ ચીજ થોડુંક આપણે સમજી લઈએ. હું અમરત્વ છું અને સાક્ષાત મૃત્યુ પણ હું જ છું. અમરત્વ એટલે શું કે ભાઈ ઘણા લોકો શું હોય છે, આત્મા આપણે કે ભાઈ મર્યા પછી એટલે કે એનું દેહ ત્યાગ કર્યા પછી બી એ આત્મા આપણે ઘણા વર્ષો સુધી આપણે એને યાદ રાખીએ છીએ. આપણે કે આપણે જેમ કે દાખલો લઈએ, આપણે ગઈકાલ અધ્યાયમાં આપણે ગાંધીજીનો દાખલો લીધો હતો કે જે મરતી વખતે આપણે હે રામ કરીને એની મુક્તિ થાય છે, મોક્ષ થાય છે. તો આજે પણ શું છે, આપણે એ ગાંધીજીને યાદ કરીએ છીએ કોક ને કોક સંદર્ભમાં. આપણે પર્ટિક્યુલરલી કોઈક એવા દિવસો આવતા હોય ત્યારે તો આપણે એની સરસ મજાની આપણે હાર ને બધું બી પહેરાવીએ છીએ ને બધું એ પ્રમાણે આપણે ફંક્શન ને બધું બી કરીએ છીએ. એટલે કે આજે પણ આપણે એને યાદ રાખીએ છીએ. એટલે કે અમરત્વ શું છે, એટલે કે આજની તારીખમાં બી એમનો દેહ ત્યાગ થયા પછી બી પોતે અમર છે. એનું જે અંદર જે તત્વ છે એ આત્માને આપણે આજે બી યાદ કરીએ છીએ કે ભાઈ હા, આવી મોટી આત્મા થઈ ગઈ હતી, મહાન આત્મા થઈ ગઈ હતી, જેને આપણે આજની તારીખમાં બી આપણે પૂજીએ છીએ અથવા એનું આપણે માન અને બધું કરીએ છીએ આપણે. એટલે કે અમરત્વ પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હું જ છું. અને સાથે બીજું કહે છે કે સાક્ષાત મૃત્યુ પણ હું જ છું. સાક્ષાત મૃત્યુ એટલે શું, એટલે કે જ્યારે પણ કોઈ માણસ શરીર છોડવાની ઘડીમાં આવ્યો હોય ત્યારે શું છે કે ભાઈ એને એક ટાઈપનું દેખાય કે યમરાજ અથવા યક્ષ, યમરાજના પુત્ર એટલે યક્ષ અથવા કોઈ યમદૂતો, આ ત્રણમાંથી કોઈક ને કોઈક એને લેવા આવ્યું હોય. તો એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જેમ ભગવાન કીધેલું છે એ આપણે સાથે જે 10મો અધ્યાય જયારે કવર કરશું ને વિભૂતિ વર્ણન, એમાં પણ એ શ્લોકમાં એ જ આવે છે કે યક્ષનો દેવતા પણ હું જ છું ને એવી રીતે, અને યમરાજ પણ હું જ છું. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે સાક્ષાત મૃત્યુ પણ હું જ છું. એટલે કે જે યમરાજ અથવા યમદૂતો અથવા તો યક્ષ જે કઈ પણ આપણે મૃત્યુ તરીકે એ આત્માને લેવા આવે છે એ ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ એમાં સ્થાપેલા છે. એ રીતે સમજાવે છે આપણને.
પછી હવે આપણે જોઈએ 20મા અને 21મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આપણને, જે મનુષ્યો વેદાધ્યાન કરે છે અને સોમરસનું પાન કરે છે. સોમરસનું પાન કરે છે એટલે કે આપણે એ સેન્સમાં નથી લેવાનું કે ભાઈ અહીંયા કોઈ ટાઈપનું પીણું આપણે એનું પાન કરવાનું છે. પણ જેમ કે આપણે એક એક્ઝામ્પલ લઈએ કે માની લો કોઈ જેમ કે કોઈ ચોપડી વાંચતું હોય તો એમાં એને એટલો સરસ રસ જાગી જાય કે ભાઈ એ કલાકોના કલાક સુધી ચોપડી વાંચતો જ રહે એને ખબર જ ન પડે. એવી જ રીતે ઘણી વાર શું છે, કોઈ માણસના કોઈ વ્યક્તિમાં રસ લાગી જાય છે. આપણે નથી કહેતા ભાઈ આ છોકરાને આ છોકરીમાં રસ જાગે છે, અથવા તો આ પાત્રને આ પાત્રમાં રસ લાગ્યો છે, એવી રીતે. અથવા તો કોઈ વસ્તુ બી હોય છે એવી રીતે કે આપણે નથી કહેતા ભાઈ હા અને આમાં રસ લાગી ગયો છે, હવે એમાંથી એને છોડાવવો બહુ મુશ્કેલ છે. તો એવી જ રીતે અહીંયા જે માણસો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે મનુષ્યો વેદાનું ધ્યાન કરે છે, એટલે કે વેદા ધ્યાન કરે છે, એટલે કે વેદોનું જ્યારે પઠન કરતા હોય, વેદો વાંચતા હોય, એનું મનન કરતા હોય, એનું આપણે વિશ્લેષણ કરતા હોય, ત્યારે એમાં એટલો ડૂબી જાય છે અને એમાંથી એને જે રસ જાગે છે એને ભગવાન શ્રી કૃષ્ણે સોમરસનું નામ આપેલું છે. અને એનું એ પાન કરે છે, એટલે કે કન્ટિન્યુઅસલી એમાં ખંતાથી ડૂબેલો છે એવી રીતે એ રસનું પાન કરે છે, નહીં કે કોઈ પર્ટિક્યુલરલી એવું પીણું કે એનું પાન કરે છે. તેઓ સ્વર્ગ પ્રાપ્તિ માટે પ્રયત્ન કરીને પરોક્ષ રીતે મારી પૂજા કરે છે. તેઓ પાપ કર્મમાંથી મુક્ત થઈને પુણ્યમય ઇન્દ્રલોકમાં જાય છે અને જ્યાં તેઓ દેવો જેવો આનંદ ભોગવે છે. એટલે કે હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે કે જે લોકો આવી રીતે વેદોનું ધ્યાન કરે છે અથવા સ્વર્ગ પ્રાપ્તિ માટે એ લોકો કોશિશ કરે છે. જેમ કે ઘણા લોકો શું જ્ઞાન યોગ ફોલો કરતા હોય અને જ્ઞાન યોગ ફોલો કરીને એ લોકોને લક્ષ્ય શું હોય લાઈફમાં કે ભાઈ મારે તો સ્વર્ગમાં જવું છે. એટલું હજી ઉચ્ચતર જ્ઞાન સુધી બી ન પહોંચાવે કે ભાઈ એને ખબર નથી કે ભાઈ આપણે અલ્ટિમેટ શું છે, કે ભાઈ અલ્ટિમેટલી આપણે મુક્તિ અથવા મોક્ષ મેળવવાનું છે. પણ એ લોકોનું ઘણી વાર શું છે, થોડુંક શોર્ટ સાઇટેડ થઈને આપણે નાનું લક્ષ્ય બની જાય કે ભાઈ હા મને સ્વર્ગ મળી ગયું ને એટલે બરાબર છે, એકદમ ભયો બસ મને એનાથી વધારે કઈ જોતું નથી. તો એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે મારી પૂજા કરે છે અને તેઓ પાપ કર્મમાંથી જ્યારે મુક્ત થઈ ગયા હોય છે અને એના પુણ્ય કર્મો બધા સારી રીતે એવા બધા ભેગા થઈ જાય છે, ત્યારે એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ઇન્દ્રલોકમાં જાય છે અથવા તો અલગ અલગ ઉચ્ચતર લોકમાં જાય, જેને આપણે સ્વર્ગલોક તરીકે, બ્રહ્મલોક તરીકે, દેવલોક તરીકે, ઇન્દ્રલોક તરીકે આપણે જાણીએ છીએ. હવે ત્યાં ગયા પછી બી શું છે, ત્યાં જઈને આપણે બધા વાંચ્યું છે એ બધું પ્રમાણે કે ભાઈ સ્વર્ગલોકમાં બધા આપણે અપ્સરા હોય, બધા અલગ અલગ ટાઈપના વ્યંજનો હોય, બધા નવા નવા આભૂષણો હોય અને જે આપણે ભૌતિક દુનિયા કરતા આપણે ત્યાં કદાચ 100 ગણો 1000 ગણો બી આપણે સરસ મજાનો આપણે સુખ આનંદ અને બધી સગવડો હોય છે એ ત્યાં આપણે બધી ભોગવી શકીએ છીએ. એટલા માટે આપણે એને સ્વર્ગ કહીએ છીએ. એટલા માટે ઘણા લોકો શું છે કે મને સ્વર્ગ મળી ગયું, ઓકે, નથી કહેતા હા મને આ ચીજ મળી ગઈ એટલે જાણે સ્વર્ગ મળી ગયો એવી રીતે. એટલે કે એ લોકોની સ્વર્ગ પ્રાપ્તિ જે ટાઈપનું લક્ષ્ય હોય છે અને ત્યાં ગયા પછી બી લોકો આ બધો ચીજનો આનંદ મેળવે છે. અને એના માટે પણ ભગવાન શ્રી કૃષ્ણ કમ્પેરિઝન આપે છે શું, તો કે ભાઈ દેવો જેવો આનંદ મળે છે. ત્યાં બી બધા દેવ બધા રહે છે, જેમ કે ઇન્દ્રલોકમાં ઇન્દ્ર રહે છે, એ લોકો બધા દેવો દેવી દેવતાઓ બધા છે. એ લોકોને બધી સુખ સગવડ ને બધું હોય તો ત્યાં કેવી બધી એન્જોયમેન્ટ હોય, બધી ફેસિલિટીઝ ને બધું એ લોકો ભોગવતા હોય. આપણે જેમ કે કોઈકના ઘરમાં જઈએ અને કોઈક માની લો આપણે લગ્ન સરામાં ગયા અને બહુ હાઈફાઈ માણસના લગ્ન સરામાં ગયા છે તો આપણને ત્યાં બધી કેટલી સરસ મજાની ટ્રીટમેન્ટ મળે આપણને. એવી રીતે જયારે સ્વર્ગલોકમાં પહોંચે ત્યારે એ તો બધું ભગવાનની પ્રમાણે લોક છે એટલે ત્યાં બધી લોકો એન્જોયમેન્ટ કરે અને બધું એને ભોગવે. એ રીતે ભગવાન સમજાવે છે. પણ હવે શું, હવે આગળની ગતિ શું એ પણ કે છે. એ રીતે જયારે વિશાળ સ્વર્ગીય ઇન્દ્રિય સુખ ભોગવી લે છે, એટલે કે ત્યાં જઈને બધું ભોગવી લીધું, બધું કરી લીધું અને તેમના પુણ્ય કર્મોના ફળ પૂરા થઈ જાય છે. એટલે કે જેમ માની લો કોઈ આપણે કન્ટ્રીમાં ગયા હોય, આપણને વિઝા મળ્યા હોય 6 મહિનાના, તો 6 મહિના પછી આપણે શું કરવાનું છે, પાછું જવાનું છે ને આપણે આપણા કન્ટ્રીમાં, હોમ કન્ટ્રીમાં. એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જયારે એના પુણ્ય કર્મ એટલે કે વિઝા પૂરા થઈ ગયા હોય છે ત્યારે આ મૃત્યુલોકમાં પાછા આવે છે. એટલે કે સ્વર્ગ પ્રાપ્તિ કરીને બી અલ્ટિમેટ આપણે નથી મોક્ષ અથવા મુક્તિ મળતી, પણ એમાં પણ આપણા પુણ્ય કર્મોની બધા જે હોય એની જે વેલિડિટી હોય એ આપણે એને ભોગવી લઈએ, સુખ આનંદ ને બધી સગવડો માણી લઈએ, ફરીથી પાછું આપણે મૃત્યુલોકમાં જ આવવું પડે છે. એ રીતે જે મનુષ્યો 3 વેદોના સિદ્ધાંતોમાં દ્રઢ રહીને ઇન્દ્રિય સુખ પામવા પ્રયત્ન કરે છે તેઓ નિરંતર જન્મ તથા મૃત્યુને પામતા પ્રાપ્ત કરતા રહે છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે. જેમ આપણે આગલા એક શ્લોકમાં બી જોયું હતું એમ જસ્ટ રોલર કોસ્ટર રાઇડમાં કન્ટિન્યુઅસલી આમાં ને આમાં જ લોકો ચાલતા રહેતા હોય છે. એ શ્લોકમાં હતું કે જે લોકો મારી ભક્તિ નથી કરતા એ લોકો કન્ટિન્યુઅસલી જન્મ મૃત્યુના ચક્કરમાં જ પાટવાયેલા રહે છે.
તો અહીંયા પણ ભગવાન શ્રી કૃષ્ણ ઈ જ ચીજ કહે છે કે નિરંતર જન્મ તથા મૃત્યુને પામતા રહે છે. એટલે કે આપણે કહી શકીએ ને એક જાતની લોકોની પાસે રિટર્ન ટિકિટ છે ને ઓલરેડી કન્ફર્મ્ડ જ હોય છે. હજી તો દેહ છોડ્યો નથી અને ફટ દઈને પાછું બીજા દેહમાં એ લોકો આવી જાય છે. કર્મો પ્રમાણે કાં તો એને નીચલી યોની મળે કાં પછી મનુષ્ય દેહ બી મળી શકે છે. એટલે કે એની રિટર્ન ટિકિટ હંમેશા કન્ફર્મ હોય છે. ત્યારે જ્યારે સ્વર્ગલોકમાં જાય છે ત્યારે હોય શકે એની રિટર્ન ટિકિટની જે ત્યાંથી પણ રિટર્ન ટિકિટ તો કન્ફર્મ જ છે, પણ એની શું છે વેલિડિટી બહુ લાંબી હોય શકે કદાચ અહીંયા 70-80 વર્ષો જીવો હોય ત્યાં 100-200-500 વર્ષ જીવે અને ફરીથી પાછું અહીંયા આવવાનું જ છે એને. પણ જે લોકો આ બધું નથી કરતા એ લોકોની તો રિટર્ન ટિકિટ જેમ આપણે ટ્રેન હોય ને એક જગ્યાએથી બીજી જગ્યાએ ગઈ, હવે ઈ ટ્રેન પાછી શું છે ઓલા સાઈડ થી ઇન્જિન લાગી જાય અને એના જ ઉપર પાછું જાય. એવી જ રીતે જેમ હજી દેહ નથી છોડ્યો ત્યાં ફરીથી પાછું એને આવવાનું જ છે અહીંયા. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. પ્રભુજી હા બધા તમે કર્મ કીધું ને તો એક ક્વેશ્ચન થાય છે, પૂછું હમણાં? માતાજી છેલ્લે પૂછો તો વધારે સારું રહેશે. હા ઠીક છે, ઓકે. હા જોડાયેલા રહેજો. ઓકે. હા. શું નામ માતાજી આપનું? તો હું યાદ બી દેવડાવીશ. રૂપલ. ઓકે ચાલો. હવે 22મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે પરંતુ જે લોકો અનન્ય ભાવે એટલે કે હવે બીજી સાઈડ ઉપર આવે છે, અનન્ય ભાવે મારા દિવ્ય સ્વરૂપનું સદા ચિંતન કરતા રહી મને ભજે છે તેમની જરૂરિયાતો હું પૂર્તિ કરું છું અને તેમની પાસે જે છે તેનું રક્ષણ બી કરું છું. હવે આ 9મા અધ્યાયનો 22મો શ્લોક છે ને બહુ સરસ છે. આપણે 9મો અધ્યાય 18 અધ્યાયમાંનો મિડલ ચેપ્ટર અને આ અધ્યાયમાં 34 શ્લોક છે, એમાંથી 34માનો 22મો શ્લોક એટલે કે ઓલમોસ્ટ મિડલ શ્લોક કહી શકીએ. એટલે કે માની લો આપણે કોઈ ડાયમંડ ગોલ્ડન નેકલેસ હોય અને એ ગોલ્ડન નેકલેસની વચ્ચોવચ્ચ એકદમ સરસ મજાનું ડાયમંડ પેન્ડન્ટ હોય તો કેવું લાગે? એટલે કે ડાયમંડ રૂપી આપણે આ શ્લોકને લઈ શકીએ આપણે, કારણ કે એકદમ મિડલ અધ્યાયમાં મિડલ શ્લોક જેવું જ છે. આપણે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને બે ચીજ બહુ સરસ રીતે કહે છે. એક તો શું કહે છે કે ભાઈ એની જરૂરિયાતો પૂર્તિ કરું છું. એટલે કે કોની જરૂરિયાત પૂર્તિ કરું છું? તો કે જે લોકો અનન્ય ભાવે મારી દિવ્ય સ્વરૂપનું સદા ચિંતન કરતા રહી મને ભજે છે. એટલે કે ભગવાનની ભક્તિ કરતા હોય, ભગવાનની સ્તુતિ કરતા હોય, ભગવાનની અર્ચના કરતા હોય, પ્રાર્થના કરતા હોય, ભગવાનની સેવા કરતા હોય અને ભગવાનને ભજતા હોય, એ રીતે આપણે લઈ શકીએ. તેમની જરૂરિયાતો હું પૂર્તિ કરું છું. એટલે કે એને જે જોતું હોય ને એ એને મળી જાય, એને કઈ માંગવાની જરૂર નથી. અને બીજી ચીજ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે અને એની પાસે જે છે ને તેનું રક્ષણ બી કરું છું. હવે આમાં ભગવાન શ્રી કૃષ્ણ શેનું રક્ષણ કરે છે? એટલે શું એની માલ પ્રોપર્ટીઝ ની બધાનું રક્ષણ કરે છે? એટલે કે ટાઈપનું ઇન્સ્યોરન્સ આપે છે એને શું? તો કે ના. આમાં રક્ષણ શું છે? બે રીતે રક્ષણ કરે છે કે ભાઈ એની પાસે જે છે એટલે કે એની પાસે જે જ્ઞાન જે છે, એની પાસે જે બુદ્ધિ છે એ આપણે હરાતું નથી અથવા મોહથી કવર નથી થતું. એ રીતે એનું રક્ષણ કરીને રાખે છે, કાળજીપૂર્વક એ રીતે રાખે છે. અને ડેફિનેટલી સાથે સાથે કંઈક એવું એનું વયું બી હોય ભૌતિક દુનિયાના રિલેટેડ તો એમાં બી એને મેળવવા માટે ભગવાન શ્રી કૃષ્ણ પણ એની મદદ કરે છે, અથવા તો જે એની પાસે કંઈ બી હોય એનું બધું સચવાયેલું રહે છે. આ રીતે આપણે લઈ શકીએ. હવે આમાં આપણે બે એક્ઝામ્પલ લઈએ. જેમ કે તેમની જરૂરિયાતોને હું પૂર્તિ કરું છું. જેમ કે સુદામાનું એક્ઝામ્પલ લઈએ. હવે સુદામાજી જ્યારે આપણે દ્વારકા જાય છે, જ્યારે એમની પત્ની એને મોકલે છે તમે જાઓ તમારા મિત્ર તો આટલા મોટા છે, વૈભવી છે ને બધું છે, તમે એને જઈને કહો કે મને મદદ જોવે છે ને બધું જોવે છે. સુદામાજી જાય તો છે એના પત્નીના ફોર્સ પ્રમાણે, પણ ત્યાં જઈને કાંઈ માંગતા નથી. પછી જ્યારે પાછા જાય છે ત્યારે જઈને શું જોવે છે? ઓલરેડી એને જે બધું હતું એ બધું એના કરતા ભગવાન શ્રી કૃષ્ણ વધારે એને આપી દીધું અને એનો ઝૂંપડીમાંથી મહેલ થઈ જાય છે અને બધું એના સુખ સગવડ ને બધું થઈ જાય છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ શું છે? આપણી બધી જરૂરિયાતોની પૂર્તિ કરે છે. આપણને જ્યારે જોતું હશે, જેટલું જોતું હશે અને જેવી રીતે જોતું હશે ભગવાન શ્રી કૃષ્ણને ખબર છે. આપણે ખાલી એની ભક્તિ કરવાની છે અને એ પછી આપણને જે જોતું હશે બધું આપણને આપી જ દેશે. આપણે પણ ખાલી આપણે જે રોઈએ અને ભીખ માંગીએ આપણે તો એનાથી આપણે નથી થતું. આપણે અને બીજી ચીજ કે તેમની પાસે જે છે તેનું રક્ષણ કરું છું. હવે આમાં શેનું આપણે એક્ઝામ્પલ લઈએ તો કે આપણે અર્જુનનું એક્ઝામ્પલ લઈએ. અર્જુનની બુદ્ધિ ત્યારે થોડીક મોહિત થઈ ગઈ હતી. હવે જયારે મોહિત થઈ ગઈ હતી એટલે કે એના બધા જે 4 પ્રશ્નો ને બધા ઉભા થાય છે અને પોતે લડવાનું નથી કહેતો કે મારે લડવું નથી. છેલ્લા રથમાં છેલ્લા ઓલા પાટલી જઈને બેસી જાય છે, ધનુષ છૂટી જાય છે, ચામડી પડે છે, મોઢું સુકાય છે, અશ્રુઓ નીકળે છે, બધું થાય છે. એટલે કે બધું મોહિત થઈ ગયો હતો. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણનું રક્ષણ કરે છે. રક્ષણ કેવી રીતે કર્યું? તો કે ભગવદ્ ગીતાનું એને સરસ મજાનું જ્ઞાન આપ્યું અને એ જ્ઞાન આપીને અર્જુનને લડવા માટે પ્રેરિત કર્યો. લડ્યો
એનો પોતાનો સ્વધર્મ નિભાવ્યો, બધું કર્યું અને સાથે સાથે એનું જે ખોવાયેલું રાજ્ય હતું એ પણ રાજ્ય એને પાછું મળી ગયું. એટલે કે એની પાસે જે હતું એનું રક્ષણ પણ ભગવાન શ્રી કૃષ્ણે કર્યું. આ બે સેન્સમાં આપણે એને લઈ શકીએ છીએ આપણે. હવે આપણે જોઈએ કે 23મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે કુંતી પુત્ર, જે મનુષ્ય અન્ય દેવોના ભક્ત છે અને તેમની શ્રદ્ધાપૂર્વક પૂજા કરે છે તેઓ વાસ્તવમાં પરોક્ષ રીતે મારી જ પૂજા કરે છે, પરંતુ તેમની તે ઉપાસના અવિધિપૂર્વક અર્થાત યોગ્ય જ્ઞાનથી રહિત હોય છે. હવે આ શ્લોક આપણે ઓલમોસ્ટ આની પહેલા અધ્યાયમાં બી જોઈ ગયા હતા આપણે, કે જે લોકો દેવોની પૂજા કરે છે એ રીતે દેવલોકને બધું પ્રાપ્ત કરે છે. આમાં ખાલી આપણે જે પરંતુ વાળો જે પોર્શન છે એ થોડોક એડ થયો છે, પરંતુ તે તેમની ઉપાસના અવિધિપૂર્વક અર્થાત અયોગ્ય જ્ઞાનથી રહિત હોય છે. હવે આમ ભગવાન શ્રી કૃષ્ણ શું કામે કહે છે કે અવિધિપૂર્વક શું કામે હોય છે? કારણ કે શું છે કે ભાઈ આપણે લોકો દેવી દેવતાઓને પૂજીએ છીએ ત્યારે આપણે ફળ, સૌ પ્રથમ તો શું આપણે કંઈક ને કંઈક આપણે ફળની પ્રાપ્તિ માટે આપણે પૂજીએ છીએ. અને સરસ મજાનું સંપૂર્ણ જ્ઞાન આપણને હોતું નથી કે ભાઈ દેવી દેવતાઓ અને બધાનો સ્ત્રોત બી ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ છે. અને એ લોકોને પણ જે પાવર ને પોર્ટફોલિયો આપેલા છે ભગવાન શ્રી કૃષ્ણ થકી જ આપેલા છે. આ બધું ચીજનું જ્ઞાન આપણે હોતું નથી અને આપણે લિમિટેડ ઈચ્છા અથવા લિમિટેડ આકાંક્ષાની બધાના કારણે આપણે જેમ કે પૈસા જોતા હોય તો લક્ષ્મીજીને પૂજ્યા, આપણને વિદ્યા જોતી હોય તો સરસ્વતીને પૂજા, ને એવી રીતે આપણે એ લોકોની પૂજા કરીએ છીએ. એટલા માટે કહેવાયેલું છે કે અવિધિપૂર્વક. અને યોગ્ય જ્ઞાન એટલે કે શું? ડેફિનેટલી આપણે જાણતા નથી કે એ બધાનો સ્ત્રોત બી ભગવાન શ્રી કૃષ્ણ છે. જો આપણે ભગવાન શ્રી કૃષ્ણને પૂજીએ તો ઇનડાયરેક્ટલી આપણે એ બધી દેવી દેવતાઓને બી પૂજા કહેવાય. અને આપણે આ લોકોને પૂજીને ખાલી આપણને જે ફળ મળે છે એ જે ભગવાન શ્રી કૃષ્ણ આગલા શ્લોકમાં કીધું તો આપણને કે એ સીમિત હોય છે. અને એ પણ પાછું શું છે કે ભાઈ આપણે લિમિટેડ બી છે અને પાછું એ નાશવંત બી છે. અને આ ટાઈમ પ્રમાણે પછી વયું બી જાય છે. પણ ડેફિનેટલી જયારે આપણે ભગવાનની ભક્તિમાં લાગેલા હોય છે ત્યારે આપણે ભગવાનના સનાતન ધામમાં પહોંચીએ છીએ અને જે કાંઈ પણ આપણને જે ફળ બી બધું મળે છે એ પણ આપણે કહી શકીએ બી આપણે સંપૂર્ણ ફળ હોય છે અને આપણે પરમાનન્ટ ફળ આપણે મેળવી શકીએ છીએ. અને પરમાનન્ટ ફળ શું છે તો કે ભાઈ આપણી મોક્ષ અથવા મુક્તિનો આપણે. રમા માતાજીનો હેન્ડ રેઝ છે, આપણે છેલ્લે લેશું પ્રશ્ન. ઓકે, હવે પછી 25મા શ્લોકમાં ઈ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જે આ ચીજ બી આપણે ઓલરેડી આગલા અધ્યાયમાં એક શ્લોકમાં કવર કરેલી છે. જે લોકો દેવોને પૂજે છે તેઓ દેવયોનીમાં જન્મ લે છે, જેઓ પિતૃઓને પૂજે છે તેઓ પિતૃઓ પાસે જાય છે, જેઓ ભૂત પ્રેતની ઉપાસના કરે છે તેઓ તેવા પ્રકારના જીવમાં જન્મ લે છે, પરંતુ જેઓ મને ભજે છે તેઓ મારી સાથે જ નિવાસ કરે છે. આ રીતે આપણે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવેલું છે કે ડેફિનેટલી જેઓ મને ભજે છે એ મારા ધામમાં અથવા મારા સનાતન ધામમાં આવે છે અને મારી સાથે જ નિવાસ કરે છે. અને જે લોકો દેવી દેવતાઓને બધા પૂજે છે એ લોકો ઉચ્ચતર લોકમાં જાય છે અને ફરીથી પાછી એની પુણ્ય કર્મો પૂરા થાય એટલે પાછા નીચે આવે છે. અને જે લોકો આપણે કહીએ કે અહીંયા આપણે એક્ઝામ્પલ આપેલો છે કે ભાઈ શું છે પિતૃઓને, એટલે કે આ લોકો જે મોસ્ટલી આપણે રજોગુણમાં ને બધા હોય છે એ લોકો શું છે કે ભાઈ પોતાનાથી જે પિતૃઓનો મિનિંગ અહીંયા શું છે, એક તો જે મોટા હોય અથવા તો જે થોડા મોટા આપણે કહીએ ને કે પાવરમાં બી મોટા હોય અને થોડું ઘણું એ લોકોનું કામકાજ કરાવી દેતા હોય એ રીતે મોટા હોય, એટલે એ લોકો પાસે જાય છે અને એને લોકો ગોડફાધર તરીકે સમજીને એવી રીતે પૂજે છે. જેમ આપણે તમે સમજશો કે અહીંયા સરસ મજાનો પાવરફુલ માણસનો ફોટો છે અને આ માણસને નમન કરે છે. હવે આ બધા શું છે, કંઈક ને કંઈક આ માણસને એટલું પાવરફુલ ને એવી રીતે સમજે છે કે ભાઈ હું ત્યાં જઈશ ને મારું કામ પૂરું પાડશે. એટલે કે આ બધાને આપણે કહી શકીએ કે ભાઈ પિતૃઓને એવી રીતે પૂજે છે. એ બહુ શોર્ટ સાઇટેડ હોય છે કે ભાઈ ચાલો એ મારા માટે ગોડફાધર જેવો છે, એની પાસે હું જઈશ, મારી બધી ઈચ્છા અને બધાની પૂર્તિ કરશે અને મને સંતોષ આપશે અથવા તો જે મારી જરૂરિયાત છે એ પૂરી પાડશે. અને ડેફિનેટલી આ જે છે આપણે આમાં તો શું છે બધા મેલી વિદ્યા અથવા તો ભૂત પ્રેતની બધાને પૂછતા હોય છે અને એવી જ રીતે એ લોકો પણ એવીમાં આપણે પામે છે ગતિ. પછી હવે અહીંયા નવી ચીજમાં છે એક બીજી ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા કહે છે કે જે કોઈ મનુષ્ય પ્રેમ તથા ભક્તિપૂર્વક મને પર્ણ, ફૂલ, ફળ અને જળ અર્પણ કરે છે તો હું તેનો સ્વીકાર કરું છું. હવે આ ચીજને બી આપણે સરસ રીતે સમજી લઈએ. આમાં 4 ચીજ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. એટલે કે આ 4 ચીજ જે છે ને આપણે ઇઝીલી અવેલેબલ છે, બહુ કઈ એવી કોસ્ટલી ચીજ બી હોતી નથી. એટલે કે ભગવાનની ભક્તિ કરવા માટે કોઈ ચીજને આપણે ઓકે ચેટબોક્સ ઓકે એટલે કે ભગવાનની ભક્તિ કરવા માટે આપણે એવું નથી કે આપણે આ બધી વૈદ્ય નૈવેદ્ય બધા બનાવવાના, ભગવાનને અર્પિત કરવાના અને બધા એવા સરસ મજાના આપણે બધા અલગ અલગ વાનગીઓને બનાવીએ અને અર્પિત કરવી જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે કારણ એ બધી ચીજના ભગવાન શ્રી કૃષ્ણ ભૂખ્યા નથી. ભગવાન શ્રી કૃષ્ણ શું છે એના ભક્તના પ્રેમ, ભાવ, શ્રદ્ધા અને આસ્થાના ભૂખ્યા છે. એટલા માટે કહે છે કે પર્ણ એટલે કે પાંદડું. હવે પાંદડું એટલે કે શું કે આપણને ક્યાંયથી બી આપણને પાંદડું મળી જાય.
આરામથી ક્યાંય બી આપણે કોઈ ઝાડનું છે અથવા તુલસી પાન છે કાંઈ બી લઈએ આપણે ભગવાનને અર્પણ કરીએ તો બી ચાલે. ફૂલ એટલે ફૂલ બી આપણને ઇઝીલી મળી જાય. ફળ એટલે કે નાનું એક કેળું બી હોય આપણે તો બી આપણને એ કેટલું આવે, 2-15 રૂપિયાનું એક કેળું આવે આપણને, વધારે વધારે 5 રૂપિયાનું એક કાળે કેળું આવે, માની લો 60 રૂપિયા બી ડઝન હોય તો પછી જળ એટલે પાણી પણ આપણને ઇઝીલી મળી જાય. હવે આ 4 ચીજને આપણે આમ રીતે તો સમજી ગયા ભૌતિક દુનિયાના હિસાબે, પણ આ 4 ચીજની પાછળ એક છે ને ભાવ આપણે છે એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે. જેમ કે પર્ણ એટલે કે પાંદડું, એ આપણને શું છે કુદરતમાંથી અથવા એન્વાયરમેન્ટથી અથવા ઝાડપાનમાંથી મળે. તો આપણે બી શું છે આપણે જે નેચર અથવા એન્વાયરમેન્ટ જે છે અથવા તો કુદરત જે આપણને દેખાય છે એનો આપણે છે ને સમજી વિચારીને આપણે એનો ઉપભોગ કરવો જોઈએ, આપણે એનો મિસયુઝ ન કરવો જોઈએ. બીજું ચીજ છે કે ભાઈ એની સાથે બી આપણે પ્રેમ કરવો જોઈએ. અને ત્રીજી ચીજ શું છે કે ભાઈ એની બી આપણે સાર સંભાળ અને કાળજી લેવી જોઈએ, એને આપણે વ્યર્થ જવા ન દેવું જોઈએ. અને પછી ફૂલ શું છે રિપ્રેઝન્ટ કરે છે, આપણે ફૂલની કેરેક્ટરિસ્ટિક છે કોમળતા. તો આપણે જયારે ભગવાનની ભક્તિમાં ડૂબેલા હોઈએ ત્યારે આપણું હૃદય છે ને ફૂલ જેવું કોમળ હોવું જોઈએ. આપણે કઠોર ભાવથી છે ને ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ ન કરી શકીએ. આપણે હવે હૃદય આપણું કઠોર ક્યારે થાય છે, જયારે એમાં રાગ, દ્વેષ, ક્રોધ ને અહંકાર બધું આવી જાય છે ત્યારે. જયારે આ 4 ચીજ આપણે જે કઈ નીકાળી દઈએ ને ત્યારે આપણું હૃદય બી છે ને એકદમ કોમળ અને ફૂલ જેવું થઈ જાય છે. પછી ફળ એટલે કે આપણે નોર્મલી કેળુંનું એક્ઝામ્પલ લીધું એ રીતે કોઈ બી ફળને આપણને ઇઝીલી મળી જાય છે. અને જળ, હવે જળ તમે જોજો કે ભાઈ આપણે જેમ જળનો ક્યાંક આપણે ઢોળીએ અથવા વાવ હોય એ ગમે ત્યાંથી ગમે તે રીતે એના રસ્તામાં જે કાંઈ પણ અડચણ ને આવે એ માર્ગ નીકળીને આગળ નીકળી જ જવાનું છે. ક્યાંય પાણી રોકવાનું નથી આપણે. પાણી સ્થિર નોર્મલી રહેતું જ નથી, વહે જ રાખે છે હંમેશા. અને સ્થિર પાણી બી શું ક્યાંક હોય છે એ શું છે આસ્તે આસ્તે એના ઉપર છારીને બધું લાગી જાય અને બગડી જાય. આપણે જળનો એ રીતે કેરેક્ટરિસ્ટિક લેવાની છે કે આપણી જે ભક્તિ બી છે ને એ ભગવાન શ્રી કૃષ્ણ ઉપર આપણે પાણીની જેમ આપણે વહાવવાની છે. આપણી ભક્તિ ક્યાંય રૂકવી ન જોઈએ. ગમે તેવા વિઘ્નો આવે, પ્રોબ્લેમ આવે, જેમ પાણીમાં ક્યાંક આપણે પહાડમાંથી આવે, પથરામાંથી આવે, ક્યાંયથી રસ્તો માર્ગ નાખીને નીકળી જાય. તો આપણે બી એ રીતે ભગવાનની ભક્તિ આપણે કન્ટિન્યુઅસલી પાણીની જેમ આપણે વહાવવાની છે, ગમે તેટલા વિઘ્નો કે અડચણો આવે તો બી. આ 4 ચીજને આપણે આ રીતે બી આપણે સમજી શકીએ. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 27મા શ્લોકમાં કહેશે, હે કુંતી પુત્ર, હું 5 મિનિટ આપની વધારે લઈશ, કદાચ ટાઈમ થઈ ગયો છે. કારણ કે સ્ટાર્ટિંગમાં આપણે થોડી એક સ્મોલ એક્સરસાઇઝ કરી, એમાં લગભગ 10 થી 15 મિનિટ વહી ગઈ હતી એટલા માટે. 27મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે કુંતી પુત્ર, તું જે કંઈ કરે છે, જે કંઈ ખાય છે, જે કંઈ અર્પિત કરે છે અથવા દાન આપે છે અને જે તપસ્યા કરે છે તે સર્વ મને સમર્પણ કર. ડેફિનેટલી આ ચીજ બી આપણે ઓલરેડી 3જા અને 5મા યોગમાં જયારે કર્મયોગ કર્યો હતો ત્યારે આપણે આને બી સરસ રીતે સમજી લીધેલી છે કે આપણે જે કાંઈ પણ આપણે કર્મ કરીએ છીએ, આપણે જે કાંઈ પણ ખાઈએ છીએ અથવા જે કાંઈ પણ દાન પુણ્ય આપીએ છીએ એ બધું શું છે આપણે ભગવાન શ્રી કૃષ્ણને અર્પિત કરી, સમર્પિત કરીને એવા ભાવથી આપણે કરવાનું છે. એમ નહીં કે ભાઈ આપણે આપણા પોતાના બેનિફિટ માટે આપણે કર્મ કરીએ અને એનું જે ફળ મળે એ આપણે પોતે ભોગવવાનું છે. ફળ જે બી મળે એ પણ આપણે સમર્પિત કરી દેવાનું છે. આ ચીજ ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ કહે છે. પછી 29મા શ્લોકમાં કહે છે કે હું ન તો કોઈને દ્વેષ કરું છું કે ન તો કોઈ સાથે પક્ષપાત કરું છું. સ્ટાર્ટિંગમાં જેમ ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કીધું કે તું મારાથી દ્વેષ નથી કરતો એટલા માટે હું તને આ જ્ઞાન દેવા જઈ રહ્યો છું. ભગવાન શ્રી કૃષ્ણ બી તો એ જ કરે છે. ભગવાન શ્રી કૃષ્ણ બી કોઈની સાથે દ્વેષ નથી કરતા અને કોઈની સાથે પક્ષપાત બી નથી કરતા. પછી કે છે હું સર્વ પ્રત્યે સંભાવ રાખું છું, એટલે બધા પ્રત્યે સમત્વ ભાવ અને સમદ્રષ્ટિ રાખે છે. પરંતુ જે મનુષ્ય ભક્તિ ભાવે મારી સેવા કરે છે તે મારો મિત્ર છે, મારામાં અવસ્થિત હોય છે અને હું પણ તેનો મિત્ર છું. હવે આ ચીજ સમજવા માટે આપણે એક નાનકડું દ્રષ્ટાંત લઈએ કે માની લો એક આપણે ફાધરને 2 કે 3 દીકરાઓ છે, માની લો 3 દીકરા છે, એમાં એક દીકરી બી છે ને દીકરા બી છે ને બધું આવી ગયું. હવે જે મા બાપ હોય એને શું એના સંતાન પ્રત્યે હંમેશા સમભાવ હોય અથવા સમત્વ ભાવ હોય. એ લોકોને કઈ ભેદભાવ જેવું કે રાગ દ્વેષ જેવું કઈ હોય નહીં આપણે નોર્મલી. પણ હવે એમાંથી જે સરસ મજાનું આપણે મા બાપનું માનતો હોય, એનું કયું કરતો હોય તો એક એના પ્રત્યે શું થોડીક આપણે લાગણી વધારે હોય, થોડોક પ્રેમ વધારે હોય. પણ કોઈ ચીજ વસ્તુમાં કે ઓલામાં છે ને ભેદભાવ ન કરતા હોય કે ભાઈ ચાલો આને આપ્યું ને ઓલાને ન આપ્યું, આને ખાવા આપ્યું ઓલાને ન આપ્યું, એવું બધું કોઈ દેખાઈ ન કરતા હોય. એટલે કે એ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું કોઈનો રાગદ્વેષ બી નથી કરતો, પક્ષપાત બી નથી કરતો અને બધાને સંભાવ બી રાખું છું. પણ જેમ આવો કોઈ દીકરો હોય તો શું આપણને થોડોક માનીતો વધારે હોય અને એના પ્રત્યે આપણી થોડી લાગણી અને જે પ્રેમ જે છે એ થોડુંક વધારે છલકાય. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જે મનુષ્ય મારી ભક્તિ ભાવે સેવા કરે છે તે મારો મિત્ર છે અને મારામાં અવસ્થિત રહે છે અને હું પણ તેનો મિત્ર છું. એટલે કે બોથ સાઇડેડ મિત્રતા છે.
પછી 30મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે અત્રણ ગુણાસ્પદ કર્મ કરનાર કોઈ મનુષ્ય જો ભક્તિ ભાવે મારી સેવામાં પરોપાયેલા રહે તો તેને સાધુ માનવો જોઈએ, કારણ કે તે પોતાના નિશ્ચયમાં યોગ્ય રીતે સ્થિત થયેલો છે. હવે આના સંદર્ભમાં આપણે ગઈકાલે જ આપણે એક અધ્યાયમાં આપણે એક સ્ટોરી લીધી. એ સ્ટોરી અહીંયા એક્ઝેક્ટલી બંધ બેસે બી છે. આપણે કોઈ મને કહેશે કોની સ્ટોરી આમાં બંધ બેસે? હરે કૃષ્ણ. અજામિલ. અજામિલ, જી માતાજી, ધન્યવાદ માતાજી. કેવી રીતે હવે આપણે એ સમજીએ? અજામિલ સારો મજાનો એવો બ્રાહ્મણ હતો અને બધું ગુણી બ્રાહ્મણ હતો, જ્ઞાની બ્રાહ્મણ ને બધું હતો. હવે એ શું છે, માયાથી ક્યારેક એટ્રેક્ટ થઈ ગયો અને માયાથી એટ્રેક્ટ થઈને એને એક એવું ઘૃણાસ્પદ કર્મ કર્યું, જેમ આપણે એક્ઝેક્ટલી શ્લોકના વર્ડ ટુ વર્ડ અને એને આપણે દાખલાને કમ્પેર કરીએ. અત્યંત ઘૃણાસ્પદ, ડેફિનેટલી અત્યંત ઘૃણાસ્પદ કર્યું. બ્રાહ્મણ તરીકે એક વૈશ્ય સાથે એને એટલા વર્ષો સંબંધ કેળવ્યો અને 10 પુત્રોનો જન્મ કર્યો. મા બાપ છોડીને વયા ગયા ઘરથી, સ્ત્રી છોડી એની પત્ની છોડીને ઘરેથી વહી ગઈ. એટલે કે આ બધી ચીજ આજની તારીખમાં બી ઘૃણાસ્પદ કહેવાય ને ત્યારના પ્રમાણે બી ઘૃણાસ્પદ જ હતું. એટલે કે અત્યંત ઘૃણાસ્પદ કર્મ કરનાર કોઈ મનુષ્ય એટલે કે અજામિલ જો ભક્તિ ભાવે મારી સેવામાં પરોવાયેલા રહે છે. હવે જ્યારે એને ફરીથી સેકન્ડ ચાન્સ મળ્યો અને અજામિલ જ્યારે નારાયણ નારાયણ તરીકે યાદ કર્યો અને ભગવાન શ્રી કૃષ્ણ એને સેકન્ડ ચાન્સ આપ્યો, પછી એને પોતાને બધું રિયલાઇઝ થયું અને રિયલાઇઝ થયા પછી પોતે હરિદ્વાર જાય છે, આપણે સ્ટોરીમાં કવર કર્યું તે પ્રમાણે, અને એ સરસ મજાની ભગવાનની તપસ્યા કરે છે અને પછી એને મોક્ષ મળે છે. એટલા માટે એ પાછો આપણે એવી જ ગતિ, કદાચ એના કરતા બી ઉચ્ચતર ગતિ એ બ્રાહ્મણ તરીકે રહીને એને બધી તપસ્યા કરીને એને જ્ઞાનને બધું મેળવ્યું. કેવી રીતે? તો કે ભગવાનની ભક્તિ કરીને જ મેળવી. એટલે કે જો કોઈ એવો મનુષ્ય ભક્તિ ભાવે મારી સેવામાં પરોવાયેલો રહે છે તો તેને સાધુ માનવો જોઈએ. ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણ હવે સાધુની કેટેગરીમાં અથવા સંતની કેટેગરીમાં મૂકી દે છે, કારણ કે ઇમિડિયેટલી સાધુ થઈ જાય છે. કારણ કે જે એને બધા એફર્ટ, જે એવી ઘૃણાસ્પદ એક્ટિવિટીમાં વાપરા, હવે એ જ એફર્ટ એ અત્યારે સારી ચીજમાં વાપરે છે, એટલે કે ભગવાનની ભક્તિમાં વાપરે છે અને પછી એને તરત જ બેનિફિટ મળી જાય છે. ત્યારે એને લગભગ 60 વર્ષ સુધી સ્ત્રીને ભોગવી અને અહીંયા જે તપ કરે છે, લગભગ 10 થી 12 વર્ષ તપ કરે છે, એમાં જ એને આ બધું ભગવાન શ્રી કૃષ્ણ પાછા આવીને એને મોક્ષ આપે છે, કારણ કે એમાં ડબલ સ્પીડથી થઈ જાય છે. પહેલા શું એવું ઘૃણાસ્પદ એક્ટિવિટી, કોઈ નેગેટિવ એક્ટિવિટી કરતા હોય ત્યારે એની સામેથી બધા નેગેટિવ ફોર્સ બી આવે, તો એને વધારે એફર્ટ આપવા પડે. અને જ્યારે કોઈ પોઝિટિવ કામ કરતું હોય ત્યારે બધી શક્તિઓ બધી એનામાં જોડાઈ જાય, એટલે કે એના એફર્ટ છે ને મલ્ટીપ્લાય થઈ જાય, ડબલ ટ્રિપલ થઈ જાય, તો પછી એને રિઝલ્ટ બી જલ્દી મળે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ને સાધુ માનવો જોઈએ, કારણ કે તે પોતાના નિશ્ચયમાં યોગ્ય રીતે સ્થિત થયેલો છે. હવે એ પહેલા ત્યાં બી યોગ્ય રીતે સ્થિત થયેલો હતો, પણ એ અવળી રીતે સ્થિત થયેલો હતો. હવે એ જ ચીજ અહીંયા આમાં સરસ રીતે સ્થિત થયેલો છે. શેમાં? તો કે ભગવાનની ભક્તિમાં. હવે આ ચીજને સમજવા માટે આપણે છે ને હજી એક્ઝામ્પલ લઈએ. જેમ કે માની લો કે આપણે એક શિપ હોય, હવે એ આપણે જેમ કે માની લો નોર્થ થી સાઉથ જતું હોય અને પવન જે છે એ સાઉથ થી નોર્થ જતું હોય, તો એને આ જવામાં કેટલી બધી એફર્ટ આપવી પડે. માની લો એક ડિસ્ટન્સ છે કે ભાઈ માની લો 50 કિલોમીટરનું શિપે ડિસ્ટન્સ કાપવાનું છે, તો અત્યારે એને શું કહેવાય, આપણે ઇંગ્લિશ ભાષામાં કહેવાય ને અપ કરંટ, એટલે કે ઉલટી દિશામાં જાય છે પવનનો અથવા જે પ્રમાણે સ્પીડ છે. તો માની લો 50 કિલોમીટર માટે એને 4 કલાક લાગ્યા, પણ હવે એ શિપ માની લો ડાયરેક્શન ચેન્જ કરે અથવા યુ ટર્ન લે, એ પણ સાઉથ ટુ નોર્થ જાય અને પવન બી સાઉથ ટુ નોર્થ જાય છે, તો એને કહેવાય ઇંગ્લિશમાં આપણે ડાઉન કરંટ, એટલે કે એની સાથે એ પ્રમાણે જાય છે. તો કદાચ એ જ 50 કલાકનું ડિસ્ટન્સ એ કદાચ 2, 2.5 કે 3 કલાકમાં બી કવર કરી દે. તો એ જ ચીજ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ બી આપણને સમજાવે છે કે એ સાધુ જેવો થઈ જાય છે, કારણ કે એના દ્રઢ નિશ્ચય પ્રમાણે એ ચાલે છે. હવે આપણે બીજું જોઈએ 31મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ એને જ કન્ટિન્યુ કરતા કહે છે તે તરત જ ધર્માત્મા બની જાય છે. તરત જ શું કામ? હવે આપણે સમજી ગયા કે ભાઈ અપ કરંટ અને ડાઉન કરંટ યાદ રાખવાનું, અને શિપ જે પ્રમાણે જાય છે, કારણ કે હવે એને ઓછો એફર્ટ લાગવાનો છે, કારણ કે એનો પવન બી એને સાથ આપે છે, એટલે કે તરત જ ધર્માત્મા બની જાય છે અને સ્થાયી શાંતિ પ્રાપ્ત કરે છે. એનો પણ મોક્ષ થઈ ગયો તો અજામિલનો બી એને મુક્તિ પ્રાપ્ત થાય છે. હે કુંતી પુત્ર, નિર્ભય થઈને ઘોષણા કર કે મારા ભક્તનો કદાપી વિનાશ થતો નથી. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ એકદમ ડિક્લેર કરીને કહી દે છે અર્જુનને કે જા તો આખા દુનિયામાં જઈને બધી જગ્યાએ જઈને ઘોષણા કરી દે કે મારા ભક્તનો કદાપી વિનાશ થતો નથી. એટલે કે એક માણસમાં એક જ્યારે ભક્તિનું બીજ રોપાઈ જાય છે, એ બીજનું છે ને કદાપી નાશ થતો નથી. હોઈ શકે એ બીજને જન્મ જન્માંતર લાગી જાય ભગવાન શ્રી કૃષ્ણની પ્રાપ્તિ અથવા મુક્તિ અથવા મોક્ષ માટે, પણ એ બીજનું કદી નાશ થતો નથી. ભલે એનું શરીર નાશ પામે છે, એ જ આત્મા એ પછી બીજા શરીરમાં જ્યારે પ્રવેશે છે. જેમ હવે આમાં પણ આપણે એક એક્ઝામ્પલ લઈએ તો આ ગઈકાલે જે આપણે અધ્યાય કવર કર્યો એમાં જે ભરત રાજાની સ્ટોરી હતી એ આમાં આપણે એપ્લાય થાય છે. આપણે
કે હવે એને જે ભક્તિનું જે બીજ હતું એ ભરત રાજામાં ઓલરેડી રોપાયેલું હતું, એ નાશ નહોતું પામ્યું. ભલે એ પોતે હરણનો બી જન્મ લે છે આવતા જન્મમાં, તો પણ એનો બીજનો નાશ ન થયો. પછી હરણમાંથી પછી જેને ભોગવવાનું હતું ભોગવી લીધું, અને પછી હરણમાંથી પછી પાછા ફરીથી જળ ભરત બને છે, અને ત્યાંથી ફરીથી પાછી એની આધ્યાત્મિક જર્ની આગળ વધે છે અને એને મોક્ષ અને મુક્તિ પ્રાપ્ત થાય છે. તો આ રીતે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જા નિર્ભય થઈને ઘોષણા કરી દે કે મારા ભક્તનો કદાપી વિનાશ થતો નથી. એટલે કે ભક્તિનો બીજ જો એકવાર રોપાઈ ગયું હોય તો એનો કદી નાશ થતો નથી. હોઈ શકે જન્મ જન્માંતર લાગે, પણ એની પ્રગતિ ને પ્રગતિ જ થાય છે, અધોગતિ ક્યારેય થતી નથી, શરીર જાય તો બી. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા કહે છે આપણને. પછી ડેફિનેટલી આ જે ભક્તિનો જે માર્ગ છે એ બધા માટે ખુલ્લો છે. એ માટે ભગવાન શ્રી કૃષ્ણ 32મા શ્લોકમાં કહે છે, હે પાર્થ, જે મનુષ્ય મારું શરણ ગ્રહણ કરે છે તેઓ ભલે નિમ્ન યોનિમાં જન્મેલા હોય, સ્ત્રીઓ, વૈશ્યો, વેપારી તથા શૂદ્રો હોય, તો પણ તેઓ પરમગતિ પ્રાપ્ત કરી શકે છે. એટલે કે ભગવાનની પ્રાપ્તિ કરવા માટે ભગવાનના દ્વાર બધા માટે ખુલેલા છે, ગમે તે યોનિમાં જન્મ્યો હોય તો. ખાલી કન્ડિશન એટલી છે કે મનુષ્ય હોવો જોઈએ, કારણ કે પ્રાણીને તો એ ભક્તિ કરવાનો બી મોકો મળતો નથી. પણ જેમ કે આપણે જોયું કે હિરણમાં બી એને જયારે પુનર્જન્મ યાદ હતો, એ ભોગવીને પછી જયારે પાછો એને મનુષ્ય જન્મ મળે છે ત્યાંથી એની ભક્તિ ત્યાંથી આગળ વધે છે. પછી હવે આપણે છેલ્લો શ્લોક છે આપણે, અને આ જે શ્લોક છે આપણે 18મા અધ્યાયમાં બી ઓલમોસ્ટ પાછો રિપીટ બી થાય છે આપણે મનમનાવાળો. તો 34મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, તારા મનને મારા નિત્ય ચિંતનમાં પરોવી દે, મારો ભક્ત થા, મને નમસ્કાર કર અને મારી જ પૂજા કર. એ રીતે મારામાં સંપૂર્ણ રીતે તન્મય થઈને તું નક્કી મને પ્રાપ્ત કરીશ. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા કેવી રીતે ભગવાનની ભક્તિ કરવી એ પણ સરસ રીતે અહીંયા સમજાવે છે આ શ્લોકમાં, કે કન્ટિન્યુઅસ આપણે ભગવાનનું ચિંતન કરવાનું છે, ભગવાનની ભક્તિ કરવાની છે, એમાં પરોવાયેલું રહેવાનું છે, ભગવાનને નમસ્કાર કરવાનું છે. એટલે જેટલી આખા દિવસમાં થાય એટલી વાર આપણે ભગવાનને થેન્ક્સ કહેવાનું છે. નાની નાની ચીજ વસ્તુઓ માટે આપણે ભગવાનનો ધન્યવાદ માનવાનો છે, અને સાથે સાથે આપણે ભગવાનની પૂજા, સેવા, અર્ચના, પ્રાર્થના બી કરવાનું છે આપણે. અને જો આ રીતે આપણે કન્ટિન્યુઅસલી ભગવાનની ભક્તિમાં તન્મય થાશું તો આપણા મુક્તિ અને મોક્ષના દ્વાર આપણા ખુલ્લા થવાના છે આપણે. તો અહીં આપણે 9મો અધ્યાય પૂરો થાય છે. હરે કૃષ્ણ. પેલા આપણે રૂપલ માતાજીનો પ્રશ્ન હતો એનો લઈ લઈએ પ્રશ્ન, પછી આપણે મહેશજી આપનો બી લેશું અને બીજા કોઈનો તો એને બી લેશું આપણે. જી રૂપલ હરે માતાજી કૃષ્ણ આપનું. પ્રભુજી. હરે કૃષ્ણ. એટલે આપણે કાલે વાત કરી હતી ગાંધીજીનો આપણે લીધો તો જેવી રીતના કે હે રામ બોલે છે. એટલે મને ખાલી એવો ક્વેશ્ચન થાય છે કે આપણે આખું જીવન ભક્તિ કરીએ અને અંતકાળ આવે પણ આપણું જો કર્મ એવું વાડે આવી જાય તો કદાચ આપણે ભગવાનનું નામ ના પણ લઈ શકીએ ને, કે છતાં લઈ શકીએ. એટલે આ તો એક કદાચ શંકા જ કહેવાય, એવી કરવી ના જોઈએ, ભક્તિમાં કરવી જ ના જોઈએ શંકા તો. પણ એવો એક ક્વેશ્ચન આવે છે કે આપણું જો કોઈ અકર્મ હોય અને એવું હોય ને આપણને મોક્ષ મળવાનું ના હોય તો એવું બની શકે કે આપણું એ વખતે આપણી બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય? માતાજી આપનો પ્રશ્ન છે ને થોડોક આમ કન્ફ્યુઝિંગ બી લાગે અને કોન્ટ્રાડિક્ટરી બી લાગે, કારણ કે જો આપણે કન્ટિન્યુઅસલી નિરંતર ભગવાનની ભક્તિમાં લાગેલા હોઈએ તો પછી છે ને આપણને જેમ આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણે શું કીધું એ દૈવી રક્ષણમાં આવી જાય છે. તો પછી આપણી બુદ્ધિ ભ્રષ્ટ થવાના છે ને ચાન્સ બહુ ઓછા રહે છે આપણે, કારણ કે આપણને પ્રોટેક્શન મળી ગયું ને દૈવી પ્રકૃતિનું. આપણને ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ આ અધ્યાયમાં એક શ્લોકમાં કહે છે, આપણે કદાચ આપ ધ્યાન આપ્યું હોય તો એ શ્લોક ઉપર. એટલે આ જે આમાં મને આપણે જે જળભરત એમનું લીધું ને તો એમને કેવું થયું કે કેટલી બધી એમણે ભક્તિ કરી પણ છેલ્લે મોહમાં આવી ગયા હરણના, અને પછી એમણે હરણનો જન્મ લેવો પડ્યો અને પછી એ થયું. એટલે તમે કીધું એ પ્રમાણે કે કૃષ્ણ ભક્તિ કરી હોય અને એકવાર બીજ આપણે પૂરી દીધું હોય તો ભલે જન્મ લાગે પણ આપણને મોક્ષ તો મળવાનો જ છે. પણ જેવી રીતના ભરત રાજાને કે શું થયું હશે કે ભરત રાજા મોહમાં કેમ પડ્યા કે એમનું કોઈ એવું કર્મ આડું આવ્યું હશે તો જ એ મોહમાં પડી ગયા હશે ને, પતન થયું હોય. આમાં છે ને માતાજી થોડોક ડિફર થાય છે. કોઈ એવો કર્મ નહીં, એવી મોહ અથવા એવો માયા, એ માયાના ફસાઈ ગયા. કર્મ તો જેના હતા એ હતા જ, ઉલટાનું એને તો સારું કર્મ કર્યું, હિરણનું જાન બચાવ્યું, એની ભરણ પોષણ કર્યું, એને મોટું કર્યું, બધું કર્યું, એટલે કર્મ તો એના સારા જ હતા. પણ શું એ મોહિત થઈ ગયા, જેમ આપણે અર્જુન મોહિત થઈ ગયો અને મોહમાં બધું એ પ્રમાણે બોલવા લાગ્યું, એવી રીતે અહીંયા ભરત રાજા બી શું છે માયામાં મોહિત થઈ ગયા એમાં, અને મોહિત થઈને એવા ભાવ એના મનમાં આવી ગયા. કર્મ નથી, સમજી, કર્મ નહીં, હા મોહ આવે. રાઈટ. હા.
થેન્ક યુ. હરે કૃષ્ણ માતા. હરે કૃષ્ણ. બીજો કોનો પ્રશ્ન હતો આપણે? મહેશ પ્રભુજી, આપ બી પૂછી શકો છો. પ્રભુજી, મારો પ્રશ્ન છે કે સામાન્ય રીતે માણસનું મૃત્યુ થાય ત્યારે આપણે નિશ્ચિત એવી રીતે કરીએ છીએ કે એના શ્વાસ બંધ થઈ જાય, શરીર ઠંડુ પડવા માંડે, હૃદય બંધ પડી જાય, ત્યારે આપણે નક્કી કરીએ છીએ કે આ માણસનું મૃત્યુ થઈ ગયું, બરોબર? પણ ઘણી વખત ઘણા માણસોને એક્સિડેન્ટલી ડેથ થાય ત્યારે બ્રેઇન ડેડ થાય છે, પણ એના બાકીના અવયવો શરીરના કામ કરતા હોય છે ઘણા લાંબા સમય સુધી. તો અને ત્રીજો એવો કેસ છે કે જે કોમામાં જાય છે, વર્ષો સુધી કોમામાં રહે છે મનુષ્ય, જેમાં જીવન તત્વ છે, જીવે છે, પણ શારીરિક રીતે કર્મ કરી શકતો નથી એ માણસ. હવે એ ડ્યુરિંગ ધેટ પીરિયડ કોમામાં રહ્યો પછી એક દિવસ એ ગુજરી જાય છે. તો ડ્યુરિંગ ધેટ પીરિયડ એને કર્મની ગતિ કઈ રીતે કઈ તરફ લઈ જાય, એ કર્મ કરે છે કે નહીં, અંદરથી શું થઈ રહ્યું છે એ તો ડોક્ટરને કે બીજા કોઈ કુટુંબીજનોને ખબર પડતી નથી. તો એ વખતે એ કૃષ્ણ ભગવાને જેમ કહ્યું છે કે કર્મ કરતા રહેવું જોઈએ આજીવન, એ અશક્ત છે કર્મ કરવા માટે શારીરિક રીતે, પણ માનસિક રીતે અંદરથી કર્મ થઈ રહ્યું છે કે કેમ, અથવા એ મૃત્યુ ખેંચાઈ રહ્યું છે, તો એની ગતિ થાય છે કે અવગતિ થાય એ વખતે? હવે આમાં છે ને, તમે ડેફિનેટલી જે ચીજ કીધી ને કે શારીરિક કર્મ નથી કરી શકતા, પણ જે માનસિક રીતે તો ડેફિનેટલી કર્મ કરી શકે છે. હવે એ ટાઈમમાં જો એના માનસિકના અલગ અલગ ભાવો હોય કે ભાઈ ભગવાનના બારામાં ચિંતન કરતો હોય, વિચારતો હોય, કે કંઈક ને કંઈક મનમાં એનું કંઈક ચાલતું રહેતું હોય, તો ડેફિનેટલી બધા અકર્મ એટલે કે આધ્યાત્મિક કર્મ બધા એના માનસિક રૂપે ચાલે છે. શારીરિક રૂપે કોઈ જાતના કોઈ કર્મ નથી, અકર્મય નથી, વિકર્મય નથી, કે આપણે સકામ કર્મય નથી, કોઈ જાતના કર્મ નથી. પણ માનસિક રીતે ડેફિનેટલી એ પોતાના કર્મ જો એ પણ શું છે બ્રેઇન એલાઉ કરતું હોય તો એનું તો એ ચાલ્યા કરે છે અને એ પ્રમાણે કન્ટિન્યુ કરે છે, એ પ્રમાણે એની ગતિ થાય છે. ધન્યવાદ પ્રભુ. પણ સાયન્સ એવું કહે છે કે જ્યારે છેલ્લો આઘાત એને લાગ્યો હોય છે કોમામાં જતા પહેલા, એનું મનન એને એ